રૂપલજી, ઉર્મિલાજી, ભાવનાજી, મીનાબેન રાવલ, નિમિષાજી, સૌરન ગાંધીજી and આશિષ સોનીજી. Thank you for joining. તો તમારા માઇક હવે મ્યુટ કરી દેવા મારી નમ્ર વિનંતી છે તમને બધાને. આપણે બધા શરૂઆત કરીશું આજે 11મો અધ્યાય અને લેવલ 1 ની ચર્ચાઓ. થેન્ક યુ. તો અધ્યાયની ચર્ચા કરતા પહેલા શ્રી રાધા ગોવિંદજીના દર્શન કરીશું અને પછી આપણે ચર્ચાઓ કન્ટિન્યુ કરીએ. યસ, તમારી સામે શ્રી રાધા ગોવિંદજીના દર્શન થાય છે ને? બરાબર છે? સ્લાઇડ વિઝિબલ? હા, વિઝિબલ. યસ, થેન્ક યુ. તો શ્રી રાધા ગોવિંદ ભગવાન કી જય. શ્રી પ્રભુપાદ જય. ભગવાનના શાશ્વત ભક્ત અર્જુનજી, ભગવાનના પાર્ષદ શ્રી પ્રભુપાદજી, જય પતાકા સ્વામીજી મહારાજ, પરમ કૃપાળુ નામાનિષ્ઠ દાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરી અને આજના સેશનને આપણે આગળ વધારીશું મંગલાચરણ દ્વારા. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સુખદાન્તિકં. વંદેહં શ્રી ગુરું શ્રીયુતાપદકમલં શ્રી ગુરું વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપં સાગરજાतं સગણ રઘુનાથાન્વિતં तं સજીવં સાદ્વૈતં સાવધૂતં પરિજન સહિતં કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગે શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने. नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा કૃષ્ણ. હરે કૃષ્ણ. બધાનું સ્વાગત. હરે કૃષ્ણ. વેલકમ. 10 અધ્યાયની ચર્ચાઓ આપણે અત્યાર સુધીમાં કરી લીધી છે. તો બધા લેવલ 1 અને 10 અધ્યાય ભણી ચૂક્યા છો, જેના મહત્વના શ્લોક અને બધા જ 10 અધ્યાયનું જે તાત્પર્ય છે, જે સારાંશ છે, તમને ખબર છે. બરાબર છે? ના યાદ રહ્યું હોય તો યુટ્યુબ ઉપર બધા વિડીયો અવેલેબલ છે. બરાબર, ફરીથી રિવિઝન કરો, વારંવાર રિપીટ કરો, સાઈડમાં નોટ બનાવો. બરાબર, અડધી રાત્રે ઉઠીને કોઈ પૂછે ને આપણને 9મા અધ્યાયમાં શું આવે છે, 7મા અધ્યાયમાં શું આવે છે, 6ઠા અધ્યાયમાં શું આવે છે, તો એટલીસ્ટ આપણે એના વિશે થોડું બોલી શકવા જોઈએ કે ના આ 6ઠા અધ્યાયમાં આ છે, 7મામાં આ છે. બરાબર. અને બીજું, લેવલ 1 કરીએ, લેવલ 2 કરીએ, 1 મહિનો, 2 મહિના, 3 મહિના, 4 મહિના થાય તો આપણા જીવનમાં પરિવર્તન દેખાવું જોઈએ. કોઈ વ્યક્તિ તમને જોવે તો એને ખબર પડી જોઈએ કે નહીં આ ભગવદ ગીતા વાંચે છે, સમજે છે, શ્રી કૃષ્ણજીની ઉપાસના કરવાની કોશિશ કરી રહ્યા છે. નહીતર આ કઈ ભૌતિક જ્ઞાન નથી કે આપણે લેવલ 1 કરીએ, 2 કરીએ, ભક્તિ શાસ્ત્રી કરીએ, પણ આપણા જીવનમાં કોઈ ચેન્જીસ ના હોય તો એ જ્ઞાનનો કોઈ મતલબ નથી. બરાબર. તો પ્રયત્ન કરવાનો, નામ જપ કરવાનો, શરૂઆત કરવાની ભગવાનના પવિત્ર નામનો જપ કરવાનો, અને જે ભગવદ ગીતાના શ્લોકો છે, ભગવાનના જે કઈ ભગવદ ગીતાની અંદર ઉપદેશો છે, એ ઉપદેશોને આપણે જીવનમાં ઉતારવાની કોશિશ કરવી જોઈએ. શરૂઆત કરીશું 11મો અધ્યાય, વિશ્વરૂપ દર્શન અથવા તો વિરાટ સ્વરૂપ. સરસ મજાનો એ પ્રસંગ છે. આની ચર્ચા આગલા ચેપ્ટરમાં મેં કરી છે. બોલો, કયો પ્રસંગ છે આ? તમારે બોલવાનું છે બધાએ. બ્રહ્માંડ બ્રહ્માંડ દર્શન. બ્રહ્માંડ નું દર્શન.
સાચી વાત છે, સાચી વાત છે. એ માટી ખાય છે ને, માતાજી કે છે ખોલો મોઢું. ઓલું મોઢું. મોઢાની અંદર આખું બ્રહ્માંડના દર્શન કરાવે છે. બરાબર ને? તો એ બ્રહ્માંડ દર્શન હતું. અહીંયા ભગવાન વિરાટ સ્વરૂપ બતાવવાના છે. હવે એક પ્રસંગ બીજો પણ છે કે એની ચર્ચા પણ તમારી સાથે થઈ છે કે ભગવાને એક મિની વિરાટ સ્વરૂપ બતાવેલું છે. આ વિરાટ સ્વરૂપ જે કુરુક્ષેત્રની રણભૂમિમાં, યુદ્ધભૂમિમાં અર્જુનજીને જે બતાવવાના છે, એ ભગવાન કહે છે કે આ વિરાટ સ્વરૂપ કોઈએ બતાવેલું નથી, કોઈએ પણ નહીં, ઓનલી કૃષ્ણ. એવન ભગવાનના બીજા જે કઈ અવતારો છે, પ્રભુ શ્રી રામચંદ્રજી છે, વામન દેવજી છે, નરસિંહ અવતાર છે, એ કોઈએ પણ ક્યારેય વિરાટ સ્વરૂપ બતાવ્યું નથી. શિવજીએ પણ નહીં, બ્રહ્માજીએ પણ નહીં. તો માત્ર વિરાટ સ્વરૂપ છે એ કૃષ્ણએ બતાવ્યું છે, જે કુરુક્ષેત્રની યુદ્ધભૂમિમાં અર્જુનને બતાવે છે. પણ એક મિની વિરાટ સ્વરૂપ જે છે એની પેલા બતાવ્યું છે. ક્યારે બતાવ્યું છે? તમારા બધા માટે પ્રશ્ન છે. થોડા પ્રશ્ન પૂછી લઈએ. ક્યારે? શાંતિદૂત બનીને ગયા હતા ત્યારે. હા, નયા માતાજી, પુષ્પાજી, જવાબ સાચો છે તમારો. એક્ઝેક્ટલી. શાંતિદૂત બનીને જાય છે ને, શું કે છે દુર્યોધનને કે ભાઈ યુદ્ધ નથી કરવું એમ, બરાબર, શાંતિથી જો બધું પતી જતું હોય સમાધાન કરી લઈએ, બરાબર. ઇવન કૃષ્ણ ત્યાં સુધી કહે છે કે ભાઈ અડધું રાજ્ય ના આપવું હોય, પેલા અડધું રાજ્ય કે છે ભાઈ અડધું અડધું 50-50 કરી લઈએ. આમ તો 50 ને પણ દુર્યોધન ને લોકો લાયક નતા, ખરેખર યુધિષ્ઠિર મહારાજનું જ બધું રાજ્ય હતું. પણ ભગવાન કે કઈ વાંધો નહીં, 50-50 કરીશું. નહીં તો ભગવાન કે બીજો રસ્તો હું આપું છું, પાંડવો તો મારી વાત માનશે. ભગવાન પાંડવોને પૂછવા નહોતા ગયા ને, ભગવાને ડાયરેક્ટ ત્યાં કીધું ભાઈ એક કામ કરો, 5 ગામડા આપી દો ને, પાંડવો તોય ખુશ રહેશે. 5 ગામડા. તમે વિચાર કરો કે જેને આખી પૃથ્વીનું એક હતું શાસન મળવાનું હતું, યુધિષ્ઠિર મહારાજને આખી પૃથ્વીનું શાસન, અને ભગવાન એમ કે છે ખાલી 5 ગામડા આપી દો ને તો ચાલશે. ભગવાન એવું નતું ના ના હું પેલા પૂછી આવું, પછી યુધિષ્ઠિર, અર્જુન, સહદેવ, નકુલ, ભીમ માનશે કે નહીં, હું પેલા પૂછતો આવું 5 ગામડામાં. ભગવાનને ખબર હતી કે નહીં, મારા ભક્તો છે અને મારા આદેશોની ક્યારે અવગણના કરશે નહીં. તો ભગવાન કે છે 5 ગામડા આપી દો. દુર્યોધન શું કે છે? ભાઈ 100 ની નોક બરાબર પણ જમીન હું આપીશ નહીં, બરાબર. અને ઉલટાનું સૈનિકોને શું કે છે? પકડી લો એ કે આ ગોવાળિયાને બાંધી દો. ભગવાન કે બાંધવો છે મને, દેખાડ બાંધીને. ભગવાન મિની વિરાટ સ્વરૂપના ત્યાં દર્શન કરાવે છે, બરાબર. ભીષ્મદેવ હોય છે, વિદુરજી હોય છે, ગુરુ દ્રોણ હોય છે, બધા હાથ જોડીને ઉભા રહે છે. કારણ કે ભગવાન જયારે પોતાનું ઐશ્વર્ય બતાવે તો ભક્તોને ગમે છે, પણ મૂર્ખાઓ એ સમજી શકતા નથી. દુર્યોધનને ખબર ના પડે કે ભાઈ આ શું ચાલી રહ્યું છે, અને દુર્યોધનને તો હજી એમ હતું કે આ તો કોઈક માયાવી છે, આ તો કોઈક માયાવી છે. તો સમજ પડતી નથી. શું કામ સમજ નથી પડતી? તો ભગવાન કે છે નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત મૂળો યમના વિજાનાતિ, મને મૂર્ખાઓ જાણી શકતા નથી, બરાબર. તો ત્યારે એક મિની સ્વરૂપ, મિની વિશ્વરૂપનું દર્શન ભગવાન કરાવે છે. એક વખત બ્રહ્માંડ સ્વરૂપનું દર્શન એમની માતાજી યશોદા માતાજીને કરાવે છે. અને આજે આપણે જે ભણવા જઈ રહ્યા છીએ, જે સમજવા જઈ રહ્યા છીએ, એ વિશ્વરૂપ દર્શન, વિરાટ સ્વરૂપ દર્શન, તે માત્ર ને માત્ર કૃષ્ણએ બતાવેલું છે, અર્જુનને બતાવેલું છે, કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ ઉપર. જોઈએ શું કહે છે અધ્યાયની અંદર ભગવાન. તો 6 વિભાગની અંદર આ અધ્યાયને વહેંચવામાં આવેલો છે. અને પહેલા શ્લોકની અંદર અર્જુનજી બોલે છે શ્લોક, અર્જુન ઉવાચ મદ અનુગ્રહાય પરમમ ગુહ્યમ અધ્યાત્મમ સંજ્ઞિતમ યત્વયોક્તમ વચસ્તેન મોહોયમ વિગતો મમ. હજી તો વિરાટ સ્વરૂપ બતાવ્યું નથી, વિશ્વરૂપ દર્શન કરાવ્યું નથી. એની પહેલા અર્જુન એમ કે છે કે આપે જે અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોનો મને ઉપદેશ આપ્યો. કયા કયા અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયો? તો કે બીજા અધ્યાયની અંદર તમે મને ગુહ્ય જ્ઞાન આપ્યું કે ભાઈ હું શરીર નથી, આત્મા છું. 7મા અધ્યાયની અંદર તમે મને એ સમજાવ્યું તમારી શક્તિ વિશે, બરાબર. અને મને એ ખબર પડી કે તમારી સાથેનો મારો સંબંધ શું છે, તમારું પોતાનું સ્ટેટસ શું છે, એટલે કે પરમાત્માનું જ્ઞાન તમે મને આપ્યું, ગુહ્યતર જ્ઞાન. અને 9મા અધ્યાયમાં તમે મને સમજાવ્યું, બરાબર, મન મના ભાવ મદભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ, કે ભગવાન છે માત્ર અનન્ય ભક્તિ દ્વારા પામી શકાય છે, જે ગુહ્યતમ જ્ઞાન છે, સૌથી
મોસ્ટ સિક્રેટ નોલેજ છે. આ બધા અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોની તમે મને અત્યાર સુધી જે ચર્ચા કરી, મને જે ઉપદેશ આપ્યો, સાંભળીને મારો મોહ દૂર થઈ ગયો છે. હજી વિશ્વરૂપ દર્શન કરાયું નથી, એની પહેલા અર્જુન ક્લિયર છે. અર્જુન તો 10મા અધ્યાયમાં પણ ક્લિયર હતા ને, પરમ બ્રહ્મ પરમ ધામમ પરમ પવિત્રમ ભવાન, ત્યાં પણ સ્તુતિ કરે છે ને 10મા અધ્યાયમાં. તો અર્જુન માટે આ ભગવદ ગીતા છે નહીં, આપણા માટે છે. અને અર્જુનજી શરૂઆતમાં કહે છે. અને બીજું, આ શ્લોકની અંદર એક શબ્દ છે અનુગ્રહાય. અનુગ્રહાય એટલે કબૂલ કરવું, આભાર પ્રગટ કરવો, ભગવાનની કૃપા એના ઉપર જે થઈ રહી છે એના માટે અર્જુનજી છે આભાર પ્રગટ કરે છે. આભાર પ્રગટ કરીએ તો સામેવાળી વ્યક્તિને સારું લાગે. ખબર છે ને, કોઈ વ્યક્તિ આપણા માટે કંઈક કરે, આપણે એને થેન્ક યુ કહીએ, આભાર પ્રગટ કરીએ, આપણે કંઈક રિટર્ન ગિફ્ટ આપીએ તો સામેવાળાને ખૂબ ગમે. આપણે એને આભારમાં બીજું ગિફ્ટ પણ ના આપીએ તો આપણે કંઈક આપી રહ્યા છીએ, એને કહેવાય કોમ્પ્લિમેન્ટ. બરાબર ને, સામેવાળાને સારું લાગે, સામેવાળાને એમ થાય કે ના, આ વ્યક્તિને મારી કદર છે, હું કે જે કઈ આપી રહ્યો છું એની એને કદર છે. બરાબર. પણ આપણે તો કોઈ દિવસ આભાર પ્રગટ કરતા નથી. કરીએ છીએ? ક્યારે કર્યો છે તમે કોઈ આજ સુધી મંદિરમાં ગયા હોય, મંદિરની સામે ભગવાનની સામે ઉભા રહી અને ભગવાનનો આભાર પ્રગટ કર્યો છે? ભગવાન, હું તમારો ખૂબ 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 આભારી છું, મને એક તો આ મનુષ્ય જીવન પ્રાપ્ત થયું છે, જે મહામૂલું છે, જે અમૂલ્ય છે, મહામૂલું જીવન છે, કે જે પશુઓ ને કેટલી બધી ક્રમિક પદ્ધતિઓમાંથી પસાર થઈને છેલ્લે મનુષ્ય જીવન મળે, એ મને મળ્યું છે. તમારો હું આભારી છું. મને 2 ટાઈમ સરસ જમવાનું મળી રહે છે, રાત્રે સરસ ઊંઘ આવી જાય છે, મને 2 આંખ આપેલી છે, 2 કાન આપેલા છે, 2 હાથ પગ, 2 હાથ 2 પગ છે, મારું શરીર સારું છે, મને કોઈ બીમારી નથી. બરાબર. આપણે ક્યારે આભાર પ્રગટ કર્યો છે? નથી કર્યો. બરાબર ને. ક્યારે આપણે તો માત્ર ને માત્ર મંદિરમાં શેના માટે જઈએ? હા, એક તો ફરવા માટે અને બીજું માનતા ઉતારવા માટે. આ 2 જ કારણ છે મોસ્ટલી મંદિરે જવાના. આપણે મંદિરે ભગવાનને પ્રેમ કરતા હોઈએ કે ભગવાનને મળવા જતા હોય કે આભાર પ્રગટ કરવા જતા હોય, એવું હોય છે, વિરલાઓ હોય છે, પણ બહુ રેર હોય છે. જનરલી તો માગવા જતા હોય, હે ભગવાન કંઈક આપી દે, હે ભગવાન લક્ષ્મી આપો, હે ભગવાન પૈસા આપો, હે ભગવાન સંતાન આપો, પત્ની આપો, બસ આ માગ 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 માગ. અરે હૃદયમાં બેઠા છે સ્વયં પરમાત્મા સ્વરૂપ, એને ખબર નથી? એને નથી ખબર કે આપણે શું જોઈતું છે? ખબર પડી જાય ને. નાનું એવું બાળક હોય ને, નાનું એવું બાળક, અહીં ઘણા બધા માતાજીઓ છે, બધાને ખબર હશે, નાનું એવું બાળક કે બોલી ના શકે, બોલી શકે, છતાં એ બાળક રડે તો માને ખબર પડી જાય કે આ બાળકને શું જોઈએ છે. ખબર પડી જાય કે નહીં? તરત ફીડિંગ કરાવી દે. બરાબર. અથવા તો એને ખબર પડી જાય કે ના, પેટમાં દુખે, સારા સારા ડોક્ટરો નિદાન ના કરી શકે, એ નિદાન માં કરી દે. મારા છોકરાને ગેસ થઈ ગયો છે પેટમાં, તરત આમ ખંભા ઉપર રાખે અને જે પીઠ ઉપર આવી રીતના કહેવાય થપથપ આવે, થોડી વારમાં ગેસ મોઢામાંથી નીકળી જાય, બાળકને રાહત થઈ જાય. ખબર પડી જાય કે નહીં? માને ખબર પડી જાય. તો તમે વિચાર કરો કે માને એના બાળક વિશે એની જરૂરિયાતો, એના પ્રોબ્લેમો ખબર પડી જતા હોય, તો કૃષ્ણ હૃદયમાં પરમાત્મા સ્વરૂપે બેઠા છે, તો એને ખબર નહીં પડતી કે આપણા શું પ્રોબ્લેમો છે ને આપણી શું રિક્વાયરમેન્ટ છે? પડી જતી હોય ને. બરાબર. તો કૃષ્ણની બધી યોજના મુજબ થાય છે, પણ આપણે અલગથી આપણી ઈચ્છા કરીએ છીએ કે નહીં, મારે તો આ જ જોઈએ છે, એટલા માટે આપણે ફસાય છીએ. ભગવાનના ધામમાં 2 લેટર બોક્સ છે. એક લેટર બોક્સ ની અંદર એવા લેટર આવે છે કે જે ડિમાન્ડિંગ, ભગવાન પૈસા આપો, ભગવાન ધન આપો, ભગવાન પત્ની આપો, બાળકો આપો, વોટ એવર ડિમાન્ડ. અને બીજું લેટર બોક્સ એવું છે કે જેની અંદર ભગવાન જયારે રિક્વાયરમેન્ટ પૂરી કરી દે તો કોઈ આભાર પ્રગટ કરે. પણ એ જે પેટી છે, લેટર બોક્સ, એ હંમેશા ખાલી રહે છે. એક વખત ભગવાન એક્સપેક્ટેશન પૂરી કરી દે પછી ભગવાન ભગવાનના રસ્તે ને આપણે આપણા રસ્તે. લગ્ન હોય, લગ્ન ગણેશ સ્થાપન કરીએ કે નહીં? મંડપ વિધિ કરીએ, સરસ મજાનો પ્રોગ્રામ કરીએ, બ્રાહ્મણને બોલાવીએ, ગણેશજીનું આહવાન કરીએ, ગણેશજી પધારે વિઘ્નહર્તા તરીકે આવે ને. બરાબર. શું કામ? આપણે ગણેશજી પ્રત્યે કઈ સ્પેશિયલ પ્રેમ નથી કે આપણે એને કઈ નથી બોલાવતા, પણ આપણે તો શું કામ, તો કે આ 10-15 લાખ 20 લાખ 25-50 લાખનો જે ઇન્વેસ્ટમેન્ટ કરીએ, ખર્ચો કરીએ, એમાં વિઘ્ન ના આવે એટલા માટે તમે આવો રક્ષા કરવા માટે. ગણેશજી આવે, બોલાવીએ. આખા લગ્નમાં આપણે ગણેશજીને ક્યારે ભોગ લગાડતા જોયા? તમે કોઈને? મેં નથી જોયા. લગ્ન પ્રસંગમાં આપણે જતા હોઈએ. હવે તમે વિચાર કરો કે સામાન્ય કોઈ ધારાસભ્ય, MP, MLA ને તમે બોલાવો લગ્નમાં, તો તમારા ફેમિલીમાં 5 વ્યક્તિ હોય ને, તો 5 એની પાછળ ફરતા હોય.
સાહેબ માટે ખુરશી આપો, સાહેબ માટે પાણી આપો, સાહેબને કઈ અગવડતા ના હોવી જોઈએ, ઓલું કુલર નું મોઢું આમ હોય તો સાહેબ બાજુ કરો, કરીએ કે નહીં? સ્વયં સાક્ષાત વિઘ્નહર્તા ને આપણે બોલાવીએ, પણ આપણે પરિસ્થિતિ જોઈએ છે બધા લગ્નની અંદર, પછી શું પરિસ્થિતિ હોય છે, બરાબર. અને ઇવન લગ્ન પતી જાય પછી ક્યાં ગણપતિ ને ક્યાં હું. કોઈ દિવસ આપણે ગણપતિજીનો આભાર પ્રગટ કર્યો? ના ના, ખૂબ સરસ, અમારો લગ્ન છે બહુ નિર્વિઘ્નપણે પતી ગયું છે અને ખરેખર અમે તમારા ખૂબ આભારી છીએ. ક્યારે કર્યું છે આવું? આપણે કરતા નથી, બરાબર. ખરેખર કરવું જોઈએ, પણ આપણે તો સ્વાર્થ, મારું કામ પતી ગયું એટલે કોણ હું ને કોણ તમે, બરાબર. તો અહીંયા અર્જુન છે આભાર પ્રગટ કરે છે, અને આ શ્લોક ઉપરથી આપણે આ મહત્વનું જે કન્સેપ્ટ છે શીખવો જોઈએ કે મંદિરમાં ખાલી માંગવા નહીં જવાનું, બરાબર ને? મંદિરમાં જવાનું ભગવાનને મળવા. અને બીજું, મંદિરમાં જાય ને તો કોઈ દિવસ ખાલી હાથે નહીં જવાનું, નેવર, કોઈ દિવસ ખાલી હાથ. તમારા ઘરમાં કાંઈ નથી, તુલસી છે ને, તુલસી દળ લઈને જવાનું, સરસ મજાની ડબ્બીમાં પેક કરી, તુલસી જળ હોય સ્વચ્છ પાણીથી સાફ કરી અને ગંગાજળ ઘરમાં હોય તો ડુબાડી અને લઈ જવાનું. ક્યાં? મંદિરે. જે પૂજારી હોય ને એને કહેવાનું કે હું લાવી છું તુલસી, કે હું લાવ્યો છું, બરાબર. શાલિગ્રામ ભગવાનને અર્પણ કરો, ભગવાન કૃષ્ણના ચરણોમાં અર્પણ કરો. કંઈક ને કંઈક લઈને જવાનું, થોડું ફ્રૂટ લઈને જવાનું, બરાબર, કે આ ભગવાન માટે લઈને જાઉં છું. આપણે કોઈને મળવા જાય તો આપણે લઈને જાય છે ને, ભૌતિક જગતમાં આપણે કોઈને પ્રેમ કરતા હોઈએ, હા, તો આપણે કંઈક ને કંઈક લઈને જાય કે નહીં? ઇવન આપણે આપણા રિલેટિવ ની ઘરે જાય, આપણા રિલેટિવ આપણે ત્યાં આવે તો આપણે ટ્રેન્ડ છે કે નહીં? નાનું બાળક આવ્યું હોય અથવા ઘણી વખત આપણી દીકરી આવે ઘણા બધા સમય સાસરેથી, તો આપણે એને કેટલી બધી ગિફ્ટો લઈ દઈએ, જમાઈ આવે તો એમને લઈ દઈએ, હાથમાં પૈસા દઈએ, આ બધો ટ્રેન્ડ છે ને. તો આ તો ભગવાન છે, આપણા સ્વામી છે, આપણું પાલન કરતા છે, આપણા પ્રિય મિત્ર છે. આપણે ગમે એટલી એના પ્રત્યે ઈર્ષા કરીએ છીએ ને, ગમે એટલી, ઇવન નાસ્તિકો પણ જે ભગવાનને ભગવાન નથી માનતા છતાં પણ ભગવાન બધાનું ભરણ પોષણ કરે છે, કોઈ ભેદભાવ નથી કરતા. બધા માટે ઓક્સિજન છે, બધા માટે પાણી છે, સૂર્યપ્રકાશ છે, ઇવન બધા માટે ભગવદ્ ગીતા છે, બરાબર ને? બધાને ભગવત ધામ માટેનું ઇન્વિટેશન ભગવાન આપે છે, કોઈને ભેદભાવ નથી. બાકી આપણે હોય તો આપીએ? આપણી ઘરે જ લગ્ન હોય, બરાબર, અને આપણી કોઈક ઈર્ષા કરતું હોય, આપણે કોઈ દિવસ યાદ પણ ના કરતું હોય, આપણે એને ઘરે જઈને આપણે જઈએ ઇન્વિટેશન આપવા કે ના ના તું આવજે ભાઈ મારી ઘરે, જઈએ છીએ? કૃષ્ણ ઇન્વિટેશન આપવા આવે છે ભગવદ્ ગીતામાં કે આવી જાઓ ને મારા ગોલોક ધામમાં. આટલી ઈર્ષા કરીએ છીએ, આટલા પાપ કર્મો કરીએ છીએ, છતાં ભગવાન શ્રીમદ ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમ બધા જીવોને આપે છે. પછી અમેરિકન હોય, ઇવન પાકિસ્તાની હોય, મુસ્લિમ હોય, કોઈ પણ જાતિ ધર્મ હોય, શાકાહારી હોય, માંસાહારી હોય, બધાને આવી જાઓ, પવિત્ર થાવ, ભગવત ધામ આવી જાઓ, હું તમારી રાહ જોઉં છું. આ કૃષ્ણનો પ્રેમ છે, બરાબર. તો આપણે હંમેશા આભાર પ્રગટ કરવો જોઈએ. આગળ કે છે, હે કમળ નયન, મેં આપની પાસેથી જીવ માત્રના ઉત્પત્તિ તથા લય વિશે વિસ્તારપૂર્વક સાંભળ્યું છે અને આપના અક્ષય મહિમાનો અનુભવ કર્યો છે. અર્જુન શું કે છે કે ઉત્પત્તિ અને લય વિશે મેં સાંભળ્યું છે. આપણે 8મા અધ્યાયમાં ચર્ચા કરી હતી શોર્ટમાં, અને જયારે લેવલ 2 માં આવશો ત્યારે ડિટેલમાં ચર્ચા કરીશું મિની પ્રલય અને મહાપ્રલય વિશે, બરાબર. તો અર્જુન કહે છે કે મેં સાંભળ્યું તમારી પાસેથી સર્જન અને પ્રલય વિશે, અને તમારો અક્ષય મહિમાનો મેં અનુભવ કર્યો છે. તમે મને 10મા અધ્યાયમાં ગઈકાલે વિભૂતિ યોગ મને કહ્યો ને ભગવાન, એ વિભૂતિ યોગનો મેં અનુભવ કર્યો છે. જો ખાલી સાંભળવાથી અનુભવ કરે છે અર્જુન, આપણે તો સાંભળીએ છીએ, વાંચીએ છીએ, વારંવાર ક્લાસ એટેન્ડ કરીએ છીએ, તો આપણને અનુભવ થતો નથી. આપણે બહાર નીકળીએ તો સૂર્યનારાયણનો પ્રકાશ પડે તો આપણને કૃષ્ણ યાદ આવતા નથી. જયારે ભગવાને તો કીધું છે કે તેજસ્વી સૂર્ય હું છું, મારું પ્રતિનિધિત્વ કરે છે. જયારે પાણી પીએ તો આપણને કૃષ્ણ યાદ આવતા નથી. ભગવાને તો 7મા અધ્યાયમાં કીધું પાણીમાં હું સ્વાદ છું, યાદ આવે છે કૃષ્ણ? નથી. પણ અર્જુન એમ કે છે કે અનુભવ કરી લીધો છે ખાલી સાંભળીને, તમે મને કીધું છે અને મેં બધાનો અનુભવ કરી લીધો છે, બરાબર. અને અહીંયા અર્જુન છે ભગવાનના જે આંખ છે એને કમળ નયન તરીકે સંબોધિત કરે છે. આમ તો ભગવાનની જે બ્યુટી છે, ભગવાનની જે સુંદરતા છે, ભૌતિક જગતના કોઈ પણ વસ્તુ સાથે કમ્પેરિઝન થાય એ શક્ય નથી. પણ ભૌતિક જગતમાં સૌથી બેસ્ટ શું છે આપણી પાસે? તો અર્જુન કે ભાઈ ભગવાન અમારી પાસે કમળ છે, અમારી પાસે કમળ છે. એટલા માટે જ્યારે જ્યારે ભગવાન વિષ્ણુ, ભગવાન કૃષ્ણ ની સ્તુતિ કરવામાં આવે
પછી એ સ્તુતિ કુંતી મહારાણી કરતા હોય, એ સ્તુતિ અર્જુન કરતા હોય, એ સ્તુતિ બ્રહ્માજી કરતા હોય, એ સ્તુતિ વૃત્તાસુર કરતા હોય, કે એ સ્તુતિ સ્વયં શિવજી, સ્વયં દેવોના દેવ મહાદેવ કરતા હોય, તો ત્યારે એ ભગવાનની આંખ, ભગવાનનું મુખ, ભગવાનના ચરણ કમળ, ભગવાનના હસ્ત કમળ, બધાને કમળ સાથે કમ્પેરિઝન કરે છે. કુંતી મહારાણીની સ્તુતિ છે ને પેલા સ્કંદમાં 8મા અધ્યાયની અંદર, નમો પંકજ નાભાય, નમો પંકજ માલિને, નમો પંકજ નેત્રાય, નમસ્તે પંકજ આંગ્રયે. આવી સ્તુતિ છે શિવજીની છે, શ્રીમદ ભાગવતમ સ્કંદ 4 અંદર છે. બરાબર. તો ભગવાનની સ્તુતિ આપણાથી ના થાય તો આપણે જે ભગવાનના મહાન ભક્તો હોય ને એની સ્તુતિને આપણે રિપીટ કરવી જોઈએ. ધારો કે અર્જુન જે આજે સ્તુતિ કરવાના છે, સ્તુતિને રિપીટ આપણે કરવી જોઈએ. બરાબર. તો આગળ, હે પુરુષોત્તમ, હે પરમેશ્વર, હું આપને સ્વયં આપના જણાવ્યા પ્રમાણેના આપના વાસ્તવિક રૂપને મારી સમક્ષ જોઈ રહ્યો છું. હવે ભગવાનનું જે વાસ્તવિક રૂપની આ વાત છે, ઓરિજિનલ. ઘણા બધાને એમ થાય કે ભગવાનનું ઓરિજિનલ સ્વરૂપ છે નિરાકાર છે, ઘણા બધાને એમ થાય ભગવાનનું ઓરિજિનલ સ્વરૂપ છે બ્રહ્મ છે, ઘણા બધાને એમ થાય ભગવાનનું ઓરિજિનલ સ્વરૂપ છે ચતુર્ભુજ નારાયણ વિષ્ણુ સ્વરૂપ છે. બરાબર. ઘણા બધાને એમ થાય કે ભગવાનના અલગ અલગ વિરાટ સ્વરૂપ, જે મોટું વિશ્વરૂપ છે એનું ઓરિજિનલ સ્વરૂપ છે. પણ અહીંયા અર્જુન એમ કે છે કે તમારું જણાવ્યા પ્રમાણે ભગવાને આગળ પણ કીધું છે કે મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. મત પરતરમ ન અન્યત કિંચિદસ્તિ ધનંજય. કે ભાઈ આ દ્વિભુજ શ્યામ સુંદર વાળું જે સ્વરૂપ છે ને આનાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. એટલે અર્જુન કહે છે કે તમારા જણાવ્યા પ્રમાણે તમારું વાસ્તવિક રૂપ હું જોઈ રહ્યો છું, જે મારી સામે છો. તમે ઓરિજિનલ જે છે તમે મારી સામે છો. છતાં હવે મારે દર્શન કરવું છે શેનું? તો કે આ દ્રશ્ય જગતમાં, આ ભૌતિક જગતમાં તમે કેવી રીતના પ્રવેશો છો. એટલે અર્જુનને એકચ્યુઅલી મહાવિષ્ણુ દ્વારા આજે સૃષ્ટિનું સર્જન થાય, ભગવાન કણ પ્રવેશે છે, બધા દેવોને ઉત્પન્ન કરે છે, અને બધા દેવોનો જેમાં સમાવેશ થાય છે. આપણે 8મા અધ્યાયમાં જોયું હતું. બરાબર. અધિદેવની વ્યાખ્યામાં ત્યારે ભગવાને કીધું હતું એ વાળું જે સ્વરૂપ હતું કે જેની અંદર અનંત બ્રહ્માંડો સમાયેલા છે, બધા દેવી દેવતાઓ સમાયેલા છે. બરાબર. અને અનંત બ્રહ્માંડોના જે રચયિતા છે એ મહાવિષ્ણુ નું જે ફોર્મ છે, ભગવાનનું જે સ્વરૂપ છે, વિરાટ સ્વરૂપ, જે દર્શન છે એ ઈચ્છા રાખે છે જોવાનું. બરાબર. અર્જુન કે છે કે મને બતાવો, અને કે છે હે પ્રભુ, હે યોગેશ્વર, જો હું આપને આ વિશ્વરૂપ દર્શનનો અધિકારી લાગતો હોઉં ને તો કૃપા કરીને મને આપના અનંત વિશ્વરૂપના દર્શન આપો. અર્જુન ભગવાનના પરમ મિત્ર, પરમ ભક્ત. બરાબર. શ્વાસ શ્વાસમાં કૃષ્ણ વસેલા છે અર્જુનના. બરાબર. છતાં અર્જુન ભગવાનને શું કે છે કે ભાઈ ભગવાન તમને યોગ્ય લાગતું હોય ને તો, આમાં કઈ મારો ફોર્સ છે નહીં. તમને એવું લાગે કે ના ના વિરાટ સ્વરૂપ દર્શન માટે અર્જુન યોગ્ય હોય તો તમે મને બતાવો. આપણે હોય તો શું કહીએ? ભગવાન કેટલા દિવસથી 16 માળા કરું છું, સવારે મંગલા આરતી કરું છું, હું તો અધિકારી છું, તમારે તો મને બતાવવું જ પડે, કેમ મને દર્શન ના આપો? આપણે હોય તો આવું કહીએ ને. અર્જુન એમ કે છે કે ના ના, તમને યોગ્ય લાગે તો કરો. બરાબર. સ્વતંત્રતા ખૂબ મહત્વની છે. સંબંધો હોય ને, કોઈ પણ સંબંધો, એની અંદર ઇન્ડિપેન્ડન્ટ સ્વતંત્રતા ખૂબ જ મહત્વની છે. અત્યારના સંબંધો જોઈએ છીએ, છોકરા છોકરીઓના સંબંધો, સગાઈ થતી હોય છે તો એકાબીજા ઉપર હાવી થઈ જાય ને. હું કહે ને જ ફોન કરવાનો, હું કહે ને જ મેસેજ કરવાનો, હું ફોન કરું તારો કેમ ફોન બિઝી આવતો હતો, ક્યાં ચાલુ હતો? અરે ભાઈ, તારા સિવાય બીજા કોઈ ફોન જ ના કરવાના હોય ને. ફેમિલી હોય, પરિવાર હોય, મિત્ર હોય. બરાબર. પણ એ તો હાવી થઈ જાય. હું કહું એટલું જ કરવાનું, હું કહું એ જમવાનું, હું કહું એવી ટેવો રાખવાની. લેડીઝ ને ઘણા બધાને આ પ્રશ્ન થાય. લગ્ન પછી અમુક તો એની ફેશન અમુક હોય, અમુક ટેવ હોય, બધું છૂટી જાય. કા હસબન્ડને ગમતું નથી, મારા પતિને ગમતું નથી, આવી થઈ જાય. તો કોઈ પણ સંબંધની અંદર સ્વતંત્રતા બહુ જરૂરી છે, તો સંબંધ છે ટકે. બાકી તો કેવું થાય, શરૂઆતમાં સારું લાગે અને અમુક સમય પછી છે ને ઓલું ગળું ઘોટાતું હોય ને સંબંધનું, અમુક સમય એવું લાગે કે ના ના હવે બસ થાકી ગયા આનાથી. અને એટલે જો અત્યારે વધુમાં વધુ ડિવોર્સ થઈ રહ્યા છે. પેલા આપણે ભારતમાં બહુ આ જોવા નહોતું મળતું, કારણ કે આપણે વૈદિક સંસ્કૃતિને અનુસરતા હતા. બરાબર. અને હવે આપણે ભારતમાં પણ વધુમાં વધુ ડિવોર્સ થતા જાય છે. એનું કારણ શું છે કે આપણે વેસ્ટર્ન કલ્ચરને અનુસરવા માંડીએ છીએ, એકાબીજા ઉપર હાવી થઈ જાય છે.
બરાબર. પણ અહીંયા અર્જુન કે છે કે સંબંધની અંદર સ્વતંત્રતા બહુ જરૂરી છે. જો આ ભગવદ ગીતાના એક એક શ્લોક છે ને, એક એક શ્લોક એ આપણે ખરેખર કઈ રીતના જીવન જીવવું ને ભૌતિક જગતમાં સુખમય રીતના એ તો શીખડાવે જ છે, અને કઈ રીતના ધામમાં જવું એ બે શીખડાવે છે. એટલે ભગવદ ગીતા એવું જ્ઞાન છે કે આ લોકમાં પણ સુખ આપે, અને નેક્સ્ટ તો બર્થ જ ના થાય, સીધું આધ્યાત્મિક જગતમાં ભગવાનના ધામમાં લઈ જાય, એવું આ જ્ઞાન છે. તો હવે અર્જુનને પેલા શ્લોકમાં કીધું કે મારો મોહ દૂર થઈ ગયો છે. આગળ 10મા અધ્યાયમાં એમ કીધું કે પરમ બ્રહ્મ પરમ ધામ, તમે જ પૂર્ણ પુરુષોત્તમ છો, તમે તો દેવોના દેવ છો. બધી ચર્ચા આગળ થઈ ગઈ ને ગઈકાલે. તો હવે એને વિશ્વરૂપ શું કામ જોવું છે? તમારા બધા માટે પ્રશ્ન છે. અર્જુનને કઈ ડાઉટ છે? આગળ વિભૂતિ યોગ કીધો ભગવાન, અર્જુનને કઈ ડાઉટ છે? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો પ્રભુજી હું કહું? હા બોલો બોલો. કોણ કે છે? જયેન્દ્રજી. હા પ્રભુજી. હા બોલો જયેન્દ્રજી. અર્જુનજી નો વિશ્વાસ વધારવા માટે, ઓકે, પછી જે હાજર નથી ત્યાં તેનું પ્રમાણ માટે, જે લોકો હાજર નથી ને તેનું પ્રમાણ માટે, અને ત્રીજું ભવિષ્યના દેવતાઓ માટે માપદંડની. ઓકે, બરાબર. પછી બીજા કોઈને કઈ ઉમેરવું છે હજી? આના સિવાયનું કઈ વિચારીને બોલી શકો છો? કઈ લાગે છે શું કામ અર્જુનજીને વિશ્વરૂપ બતાવવું છે? ભગવાન પાસે રિક્વેસ્ટ છે. વાય? શંકા તો નથી અર્જુનજી પ્રભુ, પણ એમાં શું છે કે એ બીજાને દૂર થાય ને શંકા, એના માટે કહે છે અર્જુનજી. તમારા જવાબ બધા સાચા છે, બરાબર ને? બોલો બીજા કોઈને કઈ ઉમેરવું છે? હર્ષા ભટ્ટજી તમારે કઈ કેવું છે? હા, એ જ અર્જુનનો વિશ્વાસ વધારવા. અર્જુનનો વિશ્વાસ વધારવા. તો અર્જુનને વિશ્વાસ નથી, ઓછો વિશ્વાસ છે કે આ ભગવાન છે કે નહીં, એવું છે? ભક્તોનો વિશ્વાસ વધારવા ભક્તોના નહીં, વિશ્વાસ અર્જુનનો જ વધારવા માટેની વાત છે, પણ કયા એંગલ થી એ વિશ્વાસને જોવાનો છે એ હું પૂછું છું એકચ્યુઅલી. બોલો બીજા કોઈને કેવું છે? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. અર્જુનજી એટલે એમને કહેવા માંગે છે કે ભવિષ્યમાં કોઈ બીજા આવીને ખોટી રીતે પોતાને ભગવાન સાબિત ન કરે, એ માટે અર્જુનજી ભગવાનને કહે છે કે મને વિશ્વરૂપના દર્શન આપો. એટલે એ પ્રમાણે માંગે છે. ત્રણેય કારણો તમારી સામે છે, તમારી સ્ક્રીન ઉપર છે. પેલું અર્જુનનો વિશ્વાસ વધારવા, બીજું ત્યાં જે લોકો હાજર નથી એ, એટલે કે આપણા જેવા. અહીંયા વિશ્વાસ વધારવાનો મતલબ શું છે? અર્જુનને કઈ ડાઉટ છે કે ના ના ભગવાન આગળ વિભૂતિ યોગમાં તમે કીધું ને મને ડાઉટ છે, મને હજી પૂરતો વિશ્વાસ નથી, આ નહીં. વિશ્વાસ વધારવાનો મતલબ અહીંયા એ છે કે અર્જુનનો જે કૃષ્ણ ભાવનામૃતનો જે પ્રચાર કરવો છે. જો આપણો છોકરો ડોક્ટર હોય, કલેક્ટર હોય, આપણે ક્યાંક ગયા હોય, તમારે ત્યાં કોઈ આવે અને એનો છોકરો ભેગો હોય ડોક્ટર, તો એ શું કે જો મારો છોકરો છે કલેક્ટર છે, મારો છોકરો છે ડોક્ટર છે, મારો છોકરો ધારાસભ્ય છે. ગમે ને આપણને પ્રચાર કરવો, બરાબર? એમ અર્જુનજીને ગમે છે. અર્જુનજીને ગમે છે. જો મને અર્જુન કે મને ખબર પડી ગઈ કે પરમ બ્રહ્મ પરમ ધામ, તમે પૂર્ણ પુરુષોત્તમ છો, મને 100%. અને ઇવન અર્જુને તો રેફરન્સ પણ આપ્યા ને, અસિત, દેવલ, નારદ, વ્યાસ, આ બધા ઋષિઓ પણ એ સ્વીકારે છે. શું? તો કે ભગવાન તો કૃષ્ણ છે. અર્જુન કે મને ખબર છે, પણ મારે હજી સમસ્ત જગતમાં કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરવો છે. જો ભક્તો છે ને એ હંમેશા એક જ વસ્તુ પાછળ પડેલા. શેની પાછળ? કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર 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 પ્રચાર. મને ખબર પડી ગઈ ને મારે બીજાને કેવું છે, મને ખબર પડી ગઈ મારે બીજાને કેવું છે. આ જે વિશ્વાસ છે અર્જુનનો, એ વધારવો છે. કે ભાઈ બીજાને કૃષ્ણ ભાવનામૃત કરવાનો, પ્રચાર કરવાનો જે વિશ્વાસ છે એને હજી દ્રઢ બનાવવો છે. એટલા માટે અર્જુન એમ કે છે કે તમે એકવાર વિરાટ સ્વરૂપ પણ બતાવી દો, જે લોકો ત્યાં હાજર નથી આપણા જેવા. એના માટે એક પ્રમાણ છે. અને બીજું, અત્યારે કળિયુગ ચાલી રહ્યો છે અને ભગવાન દ્વાપર યુગના બરાબર અંતે આવ્યા, અને ભગવાનને પણ ખબર હતી અને અર્જુનને પણ ખબર હતી કે ભવિષ્યમાં એવા કેટલાય પાખંડીઓ આવશે. પાખંડીઓ આવશે જે શું કહેશે? હું એ ભગવાન છું, હું પણ ભગવાન છું. તો એ બધા પાખંડીઓ માટે, એ બધાને ખુલ્લા પાડવા માટે એક પ્રમાણ તો જોઈએ ને, એક માપદંડ જોઈએ. એટલે ભગવાન એમ કહે છે કે આ માપદંડની સ્થાપના કરવા માટે અર્જુન આ 3 કારણોસર બરાબર ભગવાનને કહે છે કે તમે તમારું વિરાટ સ્વરૂપ બતાવો. હવે આગળ વિભૂતિ યોગની અંદર ભગવાને કીધું કે નદીઓમાં હું ગંગા છું, ઋષિઓમાં હું નારદ છું,
સ્થાવરોમાં હું હિમાલય છું, પર્વતોમાં હું મેરુ પર્વત છું. આ બધી વાત થઈ. પશુઓમાં હું સિંહ છું. હવે અત્યારે કોઈ પાખંડીઓ હોય એ કે નદીઓમાં હું ગંગા છું, ઋષિઓમાં હું નારદ છું. કૃષ્ણએ કીધું છે, હું એ કહી દઉં ભાઈ. કૃષ્ણએ કીધું છે વિભૂતિ યોગ 10મા અધ્યાયમાં, હું એ કહું છું નદીઓમાં હું એ ગંગા છું. બરાબર છે. તો આવા મૂર્ખાઓ અત્યારે બહુ બધા ફરે છે. બરાબર. તો એના માટે આ વિશ્વરૂપ દર્શન પ્રેક્ટિકલ બતાવે છે. ભગવાન કે ખાલી કહી દેવાથી થોડું છે. આગળ કીધું કે રુદ્રોમાં હું શંકર છું, હું જ મહાદેવ છું. તો મહાદેવ બતાવવા પડે ને એની શરીરની અંદર. એટલે પ્રેક્ટિકલી ભગવાન આજે ઓડિયો વિઝ્યુઅલ પ્રેઝન્ટેશન બતાવવાના છે. જે આગળ વિભૂતિ યોગ જોયો ને 10મો અધ્યાય, એનું ને એનું પ્રેક્ટિકલ જે છે અહીંયા બતાવવાના. ત્યારે અર્જુનને સંભળાવીને કીધું, બોલીને કીધું. અને અહીંયા ભગવાન પ્રેક્ટિકલ બતાવશે. જોઈ લે તું, આનો કે આદિ નથી, આનો કે મધ્ય નથી, આનો અંત નથી. ગઈકાલે પણ કીધું હતું, આજે પણ સેમ વસ્તુ કહેશે. બરાબર. તો આ વિશ્વરૂપ દર્શન એના માટે છે કે જેને ભગવાન બનવાના શોખ હોય, ભગવાન બનવાના અભરખા હોય ને, તો એ બધાને કેવું, કોઈ તમને એમ કે ને કે હું એ ભગવાન છું, તો આપણે એને કહેવાનું કે કૃષ્ણ ભગવાન છે અને એને વિશ્વરૂપ દર્શન બતાવ્યું હતું. તમે પણ ટ્રાય કરી જુઓ, એકવાર વિશ્વરૂપ બતાવી દો, તમારું વિરાટ સ્વરૂપ બતાવી દો, એટલે હું માની જાઉં કે તમે ભગવાન છો. ભગવાન જયારે સમુદ્ર મંથન થતું હતું ને, ત્યારે ખબર છે ને, વાસુકી નાગ, સુમેરુ પર્વત, બરાબર, અને વાસુકી નાગને લપેટી અને એક બાજુ દેવતાઓ અને એક બાજુ દૈત્યો બંને મંથન કરતા હતા. બરાબર. એ મંથન કરતા હતા, એ પથ્થર ગોળ ગોળ ફરે ને, મતલબ આખો પર્વત, સુમેરુ પર્વત ગોળ ગોળ ફરે અને સરસ રીતના ફરે. એટલે ભગવાને પોતે કુર્મ અવતાર સ્વરૂપે, બરાબર, ત્યાં પ્રગટ થયા. અને ભગવાન ત્યાં સમુદ્રના પેટાળમાં જઈને ત્યાં બેઠા અને એના પીઠ ઉપર આખો મેરુ પર્વત. આપણે ખબર છે ને, બરાબર, મેરુ પર્વતની હાઈટ કેટલી છે? 1,00,000 યોજન, એટલે 12 લાખ કિલોમીટરની તો ઊંચાઈ છે. અને વિશાળ પર્વત છે. પર્વત કેના ઉપર રાખેલો છે? તો કે ભગવાનના પીઠ ઉપર, કુર્મ અવતાર ઉપર. અને એ જ્યારે દોહન કરે છે ને, સમુદ્ર મંથન, અને આખો મેરુ પર્વત આખો આમ ફરે છે ને, બરાબર, તો ભગવાનની પીઠ ઉપર એવું લાગે, ભગવાનને એવું લાગે છે કે મને કોઈ આમ વાલથી ખંજવાળતું હોય ને એવું લાગે છે. તો કુર્મ અવતારમાં ભગવાન છે એ નીંદર કરી જાય છે, સુઈ જાય છે. ઓલું નાનું બાળકને આમ પ્રેમથી આમ હાથ ફેરવીએ તો સુઈ જાય કે નહીં? ભગવાનના પીઠ ઉપર આખો મેરુ પર્વત રગડાય છે, ભગવાન સુઈ જાય છે. તો અત્યારે કોઈ એમ કે ના હું ભગવાન છું, તો એના પીઠ ઉપર 2-4 ક્વિન્ટલનો મોટો પથ્થર મૂકી અને એને રગડવો જોઈએ. જો એ વ્યક્તિને નીંદર આવી જાય ને, તો સમજવાનું કે ભાઈ ભગવાન છે. આ ભગવાનની વ્યાખ્યા છે. બરાબર ને? બાકી ભગવાન બનવું સહેલું છે. તો આ બધા કારણો છે. હવે આપણે કૃષ્ણને વિશ્વરૂપ બતાવવાની માંગ કરી શકીએ? તમારે ચેટ બોક્સમાં ટાઈપ કરવાનું છે, તમે ને હું વિશ્વરૂપની માંગ કરી શકીએ કે નહીં. બરાબર. કારણ સહિત લખવાની ટ્રાય કરો ચેટ બોક્સમાં. આગળ કે છે, પ્રણવ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, હે પાર્થ, હવે તું મારી વિભૂતિઓને જો, સેંકડો હજારો પ્રકારના દેવી તથા વિવિધ વર્ણો વાળા રૂપોને જો. ભગવાન આ કે છે રૂપોને જો, મતલબ ભગવાનનું એક રૂપ છે. ભગવાન છે એ નિરાકાર નથી, ભગવાનનો આકાર છે. અલગ અલગ, બરાબર, ભગવાન જયારે અવતારમાં આવે છે ત્યારે પણ એનો આકાર છે. બરાબર. અલગ અલગ ઇન્કાર્નેશનમાં એનું રૂપ છે, અને ઇવન ભગવાનનું એક ઓરિજિનલ સ્વરૂપ પણ છે. બરાબર. અને અહીંયા ભગવાન છે એ અર્જુનને પાર્થ તરીકે ઉદ્દેશે. પશ્ચિમે પાર્થ. હવે જયારે પાર્થ આવે ને, ત્યારે શું યાદ કરવું જોઈએ આપણે? બોલો. પાર્થ આવે એટલે શું યાદ કરવું જોઈએ? શું કામ પાર્થ નામ પડ્યું છે? પૃથાના પુત્ર માતા કુંતાજી, જે કુંતા, કુંતી મહારાણી. પૃથા પુત્ર કુંતી મહારાણી. હવે અહીંયા ક્યાંય કુંતી મહારાણી યુદ્ધભૂમિ ઉપર હાજર નથી. ઘમાસાણ યુદ્ધ થવાનું છે, છતાં ભગવાન કુંતી મહારાણીને યાદ કરે છે. બાકી અર્જુન કહી શકે ને, પણ પૃથા પુત્ર કહે છે, પાર્થ કહે છે. બરાબર. શું કામ? ભગવાનને ગમે છે એના ભક્તને યાદ કરવા, ભગવાનને ગમે છે એના ભક્તને ગ્લોરીફાય કરવા, ભગવાનને ગમે છે એના ભક્તના વખાણ કરવા માટે. બરાબર છે. એટલે ભગવાનને ખૂબ ગમે છે. એટલે જો આપણે આપણા મંદિરોમાં જઈએ ને, તો ભગવાનને પ્રણામ કરવાની જે ખરેખર જે વૈદિક પરંપરા છે, જે પદ્ધતિ છે, શું છે? તો કે સૌથી પહેલા મંદિરમાં એન્ટર કરીએ તો પહેલા વૈષ્ણવોને પ્રણામ કરીએ, પછી ભગવાનના પરમ ભક્ત ગુરુ મહારાજ શ્રી પ્રભુપાદજીને દંડવત પ્રણામ કરીએ, અને પછી ભગવાનને આપણે દંડવત પ્રણામ કરીએ. ભગવાન ખૂબ જ ખુશ થાય, કારણ કે ભગવાન
દૈવી ગુણોની અંદર પહેલો ગુણ જે છે નમ્રતા આપણને કહે છે કે આપણાની અંદર શું હોવી જોઈએ? નમ્રતા. અમે મંદિરે હોઈએ ને તો ઘણા બધા આવે, સીધા આવે, કોઈને પ્રણામ નહીં, બરાબર, ગુરુ મહારાજને દંડવત નહીં, કાંઈ નહીં, સીધા ભગવાનની આવીને આ રીતના આમ ઉભા રહી જાય અને સીધા આમ ભગવાનની આંખમાં આંખ નાખીને જોવે. ખરેખર આ વિધિ છે નહીં. ભગવાનના પ્રણામ આ રીતના થાય નહીં. નમસ્કાર કરવું એક સાયન્સ છે, એક પદ્ધતિ છે. હા, પેલા મંદિરમાં એન્ટર થાવ તો મંદિરના દરવાજે તમારે પાંચાંગ પ્રણામ કરવા જોઈએ, બધા વૈષ્ણવોને જ્યાં ત્યાં સેવા કરી રહ્યા છે. અંદર જાવ તો ગુરુ મહારાજનું અલ્ટર આવે, શ્રી પ્રભુપાદજીનું, ત્યાં દંડવત પ્રણામ કરવા જોઈએ, માતાજીએ પાંચાંગ કરવા જોઈએ, અને ભગવાનને ડાબી સાઈડમાં દંડવત પ્રણામ, માતાજીએ પાંચાંગ પ્રણામ કરવા જોઈએ. અને પછી ઊભા થઈને ભગવાનના દર્શન કરવા હોય તો ભગવાનના ચરણ કમળથી દર્શનની શરૂઆત કરવી જોઈએ. સૌથી પહેલા આપણી નજર પડવી જોઈએ ભગવાનના અંગૂઠા ઉપર, બરાબર, ત્યાં ધ્યાન કરવું જોઈએ, જોવું જોઈએ, ધીમે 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 ઉપર આવવું જોઈએ. ભગવાનના પગ, ભગવાનની નાભી સ્થળ, ભગવાનનું વક્ષ સ્થળ, એમ કરતા કરતા ભગવાનના મુખ કમળ ઉપર આવવું જોઈએ અને છેલ્લે ભગવાનના મુખ કમળનું દર્શન કરવું જોઈએ. આ પદ્ધતિ છે, બરાબર. ભગવાનને ગમે છે, ભગવાન આપણને આ સાયન્સ શીખડાવે છે. અને ઇવન ખાલી ભગવાન કે છે, ભગવાનના પરમ ભક્તો કુંતી મહારાણી છે ને, એ પણ એમની જે સ્તુતિની અંદર ભગવાનને નમસ્કાર કરવાનું સાયન્સ શીખવે છે, સમજાવે છે આપણને, બરાબર. ત્યાં ભાગવતમાં તમે આવતા હોય તો તમને ખ્યાલ આવે. એટલા માટે હું તમને બધાને વિનંતી કરું છું, સવારે 7 થી 8 નો સરસ ભાગવતમનો ક્લાસ હોય, સમય કાઢીને આવો, ખૂબ જ મજા આવશે, ખૂબ જ જ્ઞાન મળશે આપણને. ભાગવતમમાં ખૂબ રસ છે, બરાબર. તો ભગવાન અહીંયા અર્જુનને પાર્થ તરીકે યાદ કરે છે અને સેંકડો હજારો પ્રકારના દેવી અને વિવિધ વર્ણોવાળા રૂપોને જોવાનું ભગવાન કહે છે. એ ભારત, હવે તું અહીં આદિત્યો, આપણે ગઈકાલે જોયું હતું ને 12 આદિત્યો, લેવલ 2 માં આવશે ત્યારે ડિટેલમાં લઈશું. વસુઓ 8 વસુઓ, 11 રુદ્રો, 2 અશ્વિની કુમારો, 49 મરુતો અને અન્ય દેવોના વિભિન્ન રૂપોને જો. ભગવાને ખાલી કહી દેવાથી થોડું ચાલે છે. ગઈકાલે કીધું તું કે આદિત્યોમાં હું વિષ્ણુ છું, કીધું તું ને, તો કહી દેવાથી થોડું ચાલશે. વસુઓમાં, બરાબર, રુદ્રોની અંદર હું શિવ છું, ગઈકાલે કીધું તું ને વિભૂતિ યોગમાં. તો ભગવાન કે હવે મેં જે કીધું છે ને એ બધું હું તને પ્રેક્ટિકલી બતાવી દઉં, તું જોઈ લે કે મારાની અંદર જ શિવ છે, મારી અંદર જ વિષ્ણુ છે, મારી અંદર હું તને બ્રહ્મા પણ બતાવું છું, અને મારી અંદર અનંત બ્રહ્માંડ બતાવું છું, બધા દેવી દેવતાઓ ઇન્ક્લુડિંગ કાલ પણ તને હું મારી અંદર બતાવું છું. ભગવાન કે એટલે કે છે કે મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી, બરાબર. તો એવા અનેક આશ્ચર્યમય રૂપોને જો કે જેમને પૂર્વે કોઈ ક્યારે જોયા નથી કે સાંભળ્યા નથી. આ વિરાટ રૂપ દર્શન જે વિશ્વરૂપ દર્શન છે એ પેલા કોઈ જોયું છે, પેલા કોઈ બતાવ્યું છે? તો ભગવાન કે નહીં, કોઈ દિવસ નહીં, કોઈએ બતાવ્યું નથી. કળિયુગની શરૂઆત થવા જઈ રહી છે, બરાબર. એટલે ભગવાન અર્જુનને બતાવે છે, એના માધ્યમથી ભગવાન આપણને કહી રહ્યા છે, ભગવાન તમને ને મને કહી રહ્યા છે કે ભગવાનનું સ્ટેટસ શું છે, કોની પૂજા કરવી જોઈએ, બરાબર, કોના નામનો જપ કરવો જોઈએ, અને આપણે જવાનું ક્યાં છે. એટલા માટે ભગવાન વિશ્વરૂપ દર્શન છે એ બતાવે છે, બરાબર. હવે શા માટે માત્ર અર્જુન જ વિશ્વરૂપને જોઈ શક્યા? તમારા બધા માટે પ્રશ્ન છે, શું કામ અર્જુન જોઈ શક્યા હતા? કારણ શું હતું? તેમને દિવ્ય ચક્ષુ આપ્યા હતા ને, દિવ્ય દ્રષ્ટિ આપેલી હતી ભગવાન. દિવ્ય દ્રષ્ટિ આપેલી, બરાબર. યસ. હે અર્જુન, તું જે કઈ જોવા ઈચ્છે છે તે હમણાં જ અમારા દેહમાં તું જો. અત્યારે અને ભવિષ્યમાં પણ જે જોવા ઈચ્છતો હોય ને સર્વ આ વિશ્વરૂપમાં જોઈ શકીશ. ખાલી એવું નહીં આપણે ઘરે ટીવી લાવ્યા હોય તો આપણે અત્યારનું જોઈ શકીએ, ને બહુમાં બહુ તો પાસ્ટ રેકોર્ડિંગ હોય તો ભૂતકાળના અમુક રેકોર્ડિંગ જોઈ શકીએ. પણ આ તો ભગવાન એમ કે છે કે અત્યારનું જોવું હોય તો જોઈ લે, તારે ભવિષ્યનું, તારે આ યુદ્ધનું રિઝલ્ટ જોવું હોય એ પણ તું જોઈ લે. જે કઈ જોવું હોય એક જ જગ્યાએ તું બધું જોઈ શકીશ, એક જ સ્થાનમાં બધું જ, બરાબર. પરંતુ તું મને તારી આ વર્તમાન આંખે જોઈ શકીશ નહીં. ભૌતિક ઇન્દ્રિયોથી ભગવાનના દર્શન થઈ શકે નહીં. શ્રીલ રૂપ ગોસ્વામીજી પણ લખે છે ને ભક્તિ રસામૃત સિંધુની અંદર, બરાબર, કે આપણી અપૂર્ણ ઇન્દ્રિયોથી ભગવાનના દર્શન થાય નહીં. એટલા માટે ભગવાન એમ કે છે કે આ વર્તમાન આંખે જોઈ શકીશ નહીં, હું તને દિવ્ય નેત્ર આપું છું. કેવા દિવ્ય નેત્ર? બરાબર. તો કે એવા દિવ્ય નેત્ર આપીશ કે જેનાથી તું મારું યોગેશ્વર જોઈ શકીશ. તો ભગવદ ગીતાને સમજવી, ભગવદ ગીતાને માં કૃષ્ણના દર્શન કરવા બધા નથી કરી શકતા, બરાબર. પણ જેમ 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 ભગવદ ગીતા વાંચતા જાય, જેમ જેમ નામ જપ કરતા જઈએ, એમ ઇન્દ્રિયો છે એ શું થાય? શુદ્ધ થતી જાય.
પછી જયારે ભગવદ ગીતા ખુલે ને ભગવદ ગીતાનો શ્લોક વાંચે ને ત્યારે સીધું ભગવાન સાથે કનેક્શન થઈ જાય, કારણ કે ભગવાનની વાણી અને ભગવાનમાં કોઈ તફાવત નથી. આપણે ગઈકાલે આ બાબતની ચર્ચા કરેલી, બરાબર ને? તો ભગવાન અર્જુનને દિવ્ય દ્રષ્ટિ આપે છે, 3D ચશ્મા આપે છે. આપણે ઓલા 3D મૂવી જોવા જાય તો તમને ત્યાં ડોર ઉપર જ બધાને એક એક ચશ્મા આપી દે, લેતા જાવ ચશ્મા, અંદર જઈને પહેરીને પછી મૂવી જોવાનું. તમે બધા 3D મૂવી 5D, હવે તો 5D આવી ગયા છે, બરાબર? તો અહીંયા ભગવાન કે આ તો ટ્રિલિયન ડી મૂવી બતાવવાનું છું, 3D 5D નહીં ભાઈ, ટ્રિલિયન ડી. ચશ્મા પહેરી લે ભાઈ, ચાલ. તો દિવ્ય દ્રષ્ટિ આપે છે. સંજય બોલ્યા. હવે આગળ સંજય કહે છે કે રાજા આ પ્રમાણે કહીને સર્વ યોગ શક્તિના પરમેશ્વર એવા પરમ યોગી ભગવાને અર્જુનને પોતાનું વિશ્વરૂપ દર્શન કરાવ્યું. હવે અહીંયા વિશ્વરૂપ દર્શનની શરૂઆત થઈ અને સંજય છે એ ધૃતરાષ્ટ્રને કહે છે કે હે રાજા, બરાબર, ભગવાનને કહે છે મહાયોગેશ્વરો હરિ. સંજય આના ઉપરથી ખબર પડે, જે ભગવાનને સંબોધન કરે છે ને એના ઉપરથી ખબર પડે કે સંજય છે કોઈ સામાન્ય નથી, એ પણ ભગવાનના પરમ ભક્ત છે, બરાબર. અને બીજું ધૃતરાષ્ટ્રને કહે છે કે હવે વિશ્વરૂપ બતાવ્યું ને ધૃતરાષ્ટ્રનું અહીંયા હાવભાવ જો તો તમને ખબર પડે કે ધૃતરાષ્ટ્રના હાજા ગગડી જાય છે. અત્યાર સુધી તો ધૃતરાષ્ટ્રને એવું હતું કે ભગવાન છે એ શસ્ત્ર ઉપાડવાના નથી, બરાબર. અત્યાર સુધી ધૃતરાષ્ટ્રને કે ખૂણે ખૂણે એવું હતું કે ના ના કદાચ ભગવાન હોય કે ના હોય. કીધું તો છે, કુંતી મહારાણીએ પેલા કહી દીધું હતું. કુંતી મહારાણીએ ધૃતરાષ્ટ્ર એકવાર મળવા ગયા હતા કુંતી મહારાણીને, અને ધૃતરાષ્ટ્રે એવું કીધું હતું કે 5 પાંડવોને મને સરેન્ડર કરાવી દો, એનો વધ થઈ જશે, કારણ કે એને કોઈ સપોર્ટમાં તો ઉભું રહેવાનું નથી. કુંતી મહારાણીએ ત્યારે એને કીધું હતું કે સામે જે ઉભા છે ને એની બાજુમાં કૃષ્ણ એ સ્વયં નારાયણ છે, અનંત બ્રહ્માંડોના સ્વામી છે, એને કોઈ હાથમાં શસ્ત્ર લેવાની જરૂર નથી. એના આંખના પલકારાથી બ્રહ્માંડો વિનાશ પામે. તો આ તો કુરુક્ષેત્રનું યુદ્ધ છે, બરાબર. આ સમજાવે છે ધૃતરાષ્ટ્રને. કોણ? કુંતી મહારાણી, બરાબર. ધૃતરાષ્ટ્રને થોડોક ત્યારથી ચિંતા તો હતી, દુર્યોધનને મનાવે છે યુદ્ધ ના કરવા માટે, બરાબર, પણ આસક્તિના કારણે છેલ્લે સુધી એને સાથ સહકાર આપે છે, બરાબર. પણ હવે અહીંયા જયારે વિશ્વરૂપ બતાવવાની વાત થઈ ને એટલે એને ખબર પડી ગઈ કે હવે ગયા, હવે આપણે મયરા, બરાબર. આગળ કે છે અર્જુને તે વિશ્વરૂપમાં શું શું જોયું, બરાબર? તો કે અસંખ્ય મુખ જોયા. કેટલા બધા? તમે જો પિક્ચર સરસ મજાનું ઇસ્કોનના આ બધા પિક્ચર તમે જોવો છો ને, આ બધી સ્લાઇડ ની અંદર રહેલા જે પિક્ચર્સ આવે એ બધા પિક્ચર્સ કોમ્પ્યુટરાઇઝ પિક્ચર્સ નથી. આ બધા ફોટોઝ ઇસ્કોનના ભક્તોએ હાથે બનાવેલા છે, જે પેન્ટિંગ જેની સ્કિલ હોય, ડ્રોઈંગ સ્કિલ હોય, જાતે બનાવેલા છે. શિલ પ્રભુપાદજી બાજુમાં બેસી અને આ બધા ડ્રોઈંગ બનાવડાવેલા છે ફોરેનર ડિવોટી પાસે, બરાબર. બાકી એ લોકોને ક્યાંથી ખબર હોય કે ભગવાનનું મુકુટ કેવું હોય, ભગવાનનો હાર કેવો હોય, ભગવાન ધોતી કઈ રીતના, ભગવાનના પિતાંબર કેવા હોય, બરાબર. તો પ્રભુપાદ બાજુમાં બેઠા બેઠા એને સમજાવે કે જો આવું છે, કારણ કે પ્રભુપાદ તો ગોલોક ધામમાંથી જ આવેલા હતા. ક્યાંથી આવેલા હતા? ગોલોક વૃંદાવન ધામ. તો એને તો ખબર જ હતી કે ભગવાન કેવા દેખાય છે, કેવું બધું. તો ભગવાન વર્ણન કરે છે આવું આવું, ભગવાનના આંખ આવા છે, ભગવાનના વાળ આવા છે, બરાબર. તો અસંખ્ય મુખ જોયા, અસંખ્ય નેત્ર જોયા. કેટલા નેત્ર છે ભગવાનને? અસંખ્ય. એટલે કોઈને એમ થાય, બરાબર, કે ના ના હું કઈ ખોટું કામ કરેલું, મને કોઈ જોતું નથી. તો ભગવાનના કેટલા નેત્ર છે? અસંખ્ય નેત્ર છે, બરાબર. અને ભગવાન બધું જોઈ રહ્યા છે. અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો જોયા. આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત હતું, અનેક દિવ્ય શસ્ત્રોથી સજ્જ હતું, દેવી માળાઓ અને વસ્ત્રોથી શોભતું હતું, અનેક સુગંધી દ્રવ્યોના વિલેપન વાળું. બધું જ આશ્ચર્યમય, તેજમય, અસીમ તથા સર્વવ્યાપક. કેવું હતું? આશ્ચર્યમય, અસીમ, જેની કોઈ સીમા નથી, એને કહેવાય અસીમ. સર્વવ્યાપક, જ્યાં જોવો ત્યાં એ જ વિશ્વરૂપ દર્શન થાય છે, ઉપર નીચે બધી 10 દિશાઓમાં એક જ વસ્તુ, બરાબર. અને ઇવન ભગવાને જે ચંદનનો લેપ કરેલો હતો ને એ લેપની સુગંધ આવતી હતી અર્જુનને, બરાબર. હવે આ જે છે, બરાબર, અર્જુન તો જોઈ રહ્યા હતા, પણ ત્યાં બેઠા બેઠા સંજય પણ જોઈ રહ્યા હતા. તમે વિચાર કરો, ક્યાં સંજય બેઠા છે, ક્યાં કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ છે. સંજય બેઠા હતા ક્યાં? હસ્તિનાપુરમાં, કે અત્યારનું દિલ્હી, અને આ કુરુક્ષેત્ર, બરાબર. વિચાર કરો, અત્યારે હમણાં આપણે ટીવી ની શોધ થઈ ને, બરાબર, તો અત્યારે આપણને એમ થાય કે અહીંયા બેઠા બેઠા લાઈવ જોઈ શકાય દિલ્હીમાં શું ચાલે છે. ઇવન હવે તો ઇન્ટરનેટના કારણે આપણે અમેરિકામાં શું ચાલે છે એ લાઈવ અહીંયા બેઠા બેઠા જોઈ શકીએ છીએ. પણ જયારે ટીવી ની શોધ નહોતી થઈ ને ત્યારે આ સાયન્ટિસ્ટો છે ને
એવું કેતા કે આ ભગવદ ગીતામાં ને તમારા પુરાણોમાં છે ને એ બધી વાતો હંબક છે. કેવી છે? હવામાં વાતો છે, મિથ છે. બરાબર. જ્યાં સુધી વિમાનની શોધ નહોતી કરી ને આ લોકોએ, જ્યાં સુધી જયારે પ્રભુ શ્રી રામચંદ્રજીના પુષ્પક વિમાનનું વર્ણન આવતું હતું રામાયણની અંદર, તો આ બધા એવું માનતા ખોટી વાત છે. એવું થોડું હોય કઈ કોઈ હવામાં થોડું ઉડી શકે. અને હવે આ બધા વિમાનની શોધ કરે છે, બરાબર, તો હવે એમ થાય કે ના ના સાચું છે. મતલબ વિચાર કરો કે એ સમયની ટેકનોલોજી કેટલી એડવાન્સ હશે. આપણને એમ થાય કે આપણે બધાએ બહુ પ્રગતિ કરી છે, સાયન્સ છે એ બહુ ડેવલપ છે, આપણને એમ થાય. કઈ નથી. એ સમયે હેડ ટ્રાન્સપ્લાન્ટ થતું, હેડ કરેલું છે ને, ગણપતિજીનું માથું કપાય તો હાથીનું માથું ફિટ થાય. બરાબર. અત્યારે કોઈ કરી જોવો જોઈએ, ગમે એટલા. હું પોતે ડોક્ટર છું અને મને ખબર છે કે મેડિકલ સાયન્સની શું લિમિટેશન છે. અરે ખાલી કિડની ટ્રાન્સપ્લાન્ટ કરી હોય ને, કિડની, તો ડોક્ટરોને પરસેવો ઉડી જાય. મેચ થાય ના થાય, કેટલી માથાકૂટ હોય. તો તમે વિચાર કરો કે એ સમયે કેટલી ટેકનોલોજી એડવાન્સ હશે. ઘણા બધા એમ કે આપણા શાસ્ત્રો છે, મિથ છે. જેટલા પણ સિદ્ધાંતો છે, જેટલી પણ શોધ થાય છે, એ બધું જ અલ્ટિમેટલી આપણા વેદોમાંથી રેફરન્સ લઈને થયેલું છે. તમને બધાને ખબર છે, વેદોના રેફરન્સ સિવાય ક્યાંય કોઈ લીધેલું નથી. બરાબર. તો ભગવાનનું આ જે સ્વરૂપ છે કેવું છે? અસીમ છે, સર્વવ્યાપક છે. હવે ભગવાન કહે છે કે આકાશમાં જો હજારો સૂર્ય એક સમયે એક સાથે ઉદય પામે તો તેમનો પ્રકાશ કદાચ પરમ પુરુષોત્તમના આ વિશ્વરૂપના દેદીપ્યમાન તેજ સમાન થઈ શકે. બરાબર. અર્જુનજી જોવે છે અને સંજયજી વર્ણન કરે છે. કેવું વર્ણન છે? તો કે એક સાથે 1000 સૂર્ય. એક સૂર્ય હોય ને, હવે તો ઉનાળો શરૂઆત થઈ ગઈ છે, એક સૂર્ય હોય ને આપણને, તોય આપણે બપોરે બહાર નીકળીએ તો ગોગલ્સ પહેરવા પડે, હાથના ગ્લોવ્સ પહેરવા પડે. અહીંયા સુધી માતાજીઓ તો દુપટ્ટો વીટી દે, ખાલી આમ આંખ જ દેખાય ને, આંખમાં પાછા ગોગલ્સ કાંઈ ના દેખાય, ઉપરથી નીચે સુધી કોઈ દેખાય નહીં. બરાબર. એટલું આપણને ગરમી લાગે એક સૂર્યની. ભગવાનનું તેજ છે ને એ હજારો સૂર્ય એક સાથે, બરાબર, પ્રકાશિત થાય, ઉદય પામે તો કદાચ એનો પ્રકાશ છે એ સેમ થાય. બાકી કદાચ લખે છે અર્જુનજી જે વર્ણન કરે છે, સંજય જે વર્ણન કરે છે, કદાચ કે છે. બરાબર. ભગવાનનું એટલું દેદીપ્યમાન તેજ છે. તે વખતે અર્જુનને ભગવાનના વિશ્વરૂપમાં અનેક એક જ સ્થાનમાં રહેલા હજારો ભાગોમાં વિભક્ત બ્રહ્માંડના અનંત આવિર્ભાવોના દર્શન થયા. ઘણા બધા એમ કે તમે આ ગોલોક ચાર્ટમાં અનંત બ્રહ્માંડો લાવ્યા છો, ક્યાંથી છે? તો અહીંયા લખેલું છે. બરાબર. બ્રહ્માંડના અનંત આવિર્ભાવો, અલગ અલગ બ્રહ્માંડના અલગ અલગ આવિર્ભાવો, ઇવન એક બ્રહ્માંડની અંદર અલગ અલગ લોક. બરાબર. ગોલોક ચાર્ટમાં આપણે જોયું ને એ મુજબના અનંત બ્રહ્માંડો, બરાબર, અને 14 લોક, બધું જ એક જ જગ્યાએ અર્જુનને દર્શન ભગવાન કરાવી રહ્યા છે. બરાબર. અને આગળ અર્જુન કે છે શું? કે ત્યારે મૂંઝાયેલા, આશ્ચર્યચકિત થયેલા તેમજ રોમાંચિત થયેલા અર્જુને પ્રણામ કરવા પોતાનું મસ્તક નમાવ્યું અને હાથ જોડી પરમેશ્વરની સ્તુતિ કરવા લાગ્યા. આટલું વિરાટ સ્વરૂપ કે જે પેલા કોઈએ જોયું નથી, બરાબર, એવું વિરાટ સ્વરૂપ જોઈને કોણ સ્તુતિ ના કરે? બરાબર ને? સ્તુતિ કરે. સ્તુતિ કરવી, સ્તુતિ કોણ કરી શકે? મેં આની પેલા પણ કીધું હતું, સ્તુતિ કોણ કરી શકે? કે જે ભક્તિમાં ખૂબ જ ઉન્નત હોય, ભગવાન સાથે ખૂબ જ પ્રેમમય સંબંધથી જોડાયેલા હોય, એ ભગવાનની સ્તુતિ કરી શકે. બરાબર. બાકી સ્તુતિ આપણા જેવાથી સ્તુતિ થાય નહીં. તો મેં કીધું કે એમની જે સ્તુતિ હોય ને એને આપણે રિપીટ કરવાની. કુંતી મહારાણી છે, ભીષ્મદેવ છે, બરાબર, વૃત્તાસુરની છે, શ્રીલ પ્રભુપાદજી, બરાબર, લખે છે એમના વિશે ભજનો. ભક્તિવિનોદ ઠાકોરજી, નરોત્તમદાસ ઠાકોરજી, ભગવાનની ખૂબ જ સુંદર સ્તુતિ, ખૂબ જ સુંદર, બરાબર, ભગવાનના ભજનો છે. તો આપણે બધાએ શું કરવું જોઈએ? એનો દોહરાવા જોઈએ. આપણે બધાએ, આપણે લખી તો શકીએ નહીં ભગવાન માટે, આપણી એટલી યોગ્યતા નથી, તો આપણે દોહરાવા જોઈએ. બરાબર. સ્વયં ભગવાન ચૈતન્ય મહાપ્રભુ આવ્યા ત્યારે શિક્ષાષ્ટકમ આપ્યું આપણને, 8 શ્લોક આપ્યા. અને 8 શ્લોકની અંદર બધા વેદો, ઉપનિષદો, પુરાણો, બધો જ સાર આપણને 8 શ્લોકમાં આપી દીધો ભગવાને. મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય આપણને 8 શ્લોકમાં આપી દીધો. બરાબર. તો આવી જે સ્તુતિઓ છે આપણે શું કરવું જોઈએ? રિવાઇન કરવી જોઈએ. આપણે વારંવાર ગાવી જોઈએ. સવારમાં તમે મંગલા આરતી એટેન્ડ કરતા હશો. મંગલા આરતી, સંસાર દાવા નલલીઢ લોકા ત્રણાય કારુણ્ય ઘના ઘના ત્વમ. સાંભળ્યું છે ને? વિશ્વનાથ ચક્રવર્તી ઠાકોર ભગવાનના પરમ ભક્ત દ્વારા લખાયેલી આ સ્તુતિ છે. બરાબર. સંસાર દાવાનળ. દાવાનળ એટલે શું? એની મેળે મેળે આગ લાગે.
હમણાં ઓસ્ટ્રેલિયામાં દાવાનળ ફાટી નીકળ્યો હતો, ખબર છે ને? જંગલની અંદર જંગલના બે વૃક્ષો છે ને એ એકાબીજા અથડાય ને અને એમાં જે તણખા જરે અને આગ લાગી જાય અને વૃક્ષોનું નિકંદન નીકળી જાય. ખાલી વૃક્ષો, અરે એની અંદર રહેલા જે પશુઓ હોય ને એ પણ કોઈ બચે નહીં. આપણે ત્યારે જોતા હતા, બરાબર ને? અંદર રહેલા પશુઓ, નાના નાના જીવડાઓ બધા મરીને ભસ્મીભૂત થઈ જાય, બળીને, બરાબર. તો આ જગતમાં એવી જ રીતના દાવાનળ ફાટી નીકળ્યો છે. એટલે આપણે આરતીની શરૂઆત છે કઈ રીતના છે? સંસાર દાવાનળ છે. દાવાનળ છે આદિ ભૌતિક, આધ્યાત્મિક, આધિદેવિક ત્રણેય જે તાપ છે આપણે બધાને હેરાન કરી રહ્યો છે અને 84 લાખ યોનિઓમાં આપણે ફરે રાખીએ છીએ. તો આ દાવાનળમાંથી બહાર નીકળવું હોય તો શું કરવાનું? તો ભગવાનનો આશ્રય લેવો, ગુરુનો આશ્રય લેવો. એ આપણી મંગલા આરતી છે જે વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર આપણને આપે છે અને ગેરંટી લે છે. શું કહે છે? કે જે કોઈ બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠશે અને ભગવાનની મંગલા આરતી એટેન્ડ કરશે ને પ્રેમપૂર્વક, તો મૃત્યુ બાદ ધામની પ્રાપ્તિ થાય છે. આ ગેરંટી છે. કોની ગેરંટી છે? વિશ્વનાથ ચક્રવર્તી ઠાકોરની. તો તમને બધાને મારી નમ્ર વિનંતી છે કે ટ્રાય કરો. સવારમાં 4:30 વાગે આપણા ઇસ્કોન મેંગલુરુ શ્રી રાધા ગોવિંદ ટેમ્પલમાં મંગલા આરતી થાય. મંગલા આરતી ઘરે બેઠા બેઠા ઓનલાઈન કરી શકાય અને એવું બિલકુલ જરૂરી નથી કે ઉઠીને પેલા સ્નાન કરવું જોઈએ, આમ તેમ નહીં. ઉઠો, તમે બ્રશ કરી લો, થોડા ફ્રેશ થઈ જાઓ અને વ્યવસ્થિત કપડા પહેરી લો, બરાબર, અને બેસી જાઓ, બરાબર. કાંઈ એવું જરૂરી નથી સ્નાન કરવું પડે, આ છે ને તે છે, કાંઈ નહીં. શરૂઆતમાં કાંઈ જરૂર નથી, તમે બેસી જાઓ, મોબાઈલમાં વિડીયો ઓન કરીને. તમે જો કેટલા બધા ભક્તો છે ને એ ઓનલાઈન મંગલા આરતી પોતાની ઘરે પણ કરતા હોય છે. હું જોતો હોઉં છું ઘણા બધા છે એ પોતે પણ ઘરે અગરબત્તી કરે, દીવો કરતા હોય, ભગવાનને ફૂલ અર્પણ કરે. ત્યાં મંગલા આરતી ચાલુ હોય ને આમની ઘરે ચાલુ હોય, બે લાઈવ આપણે જોઈ શકતા હોઈએ છીએ, બરાબર. તો આપણે આ કરવું જોઈએ. જો અત્યારે કળિયુગ ચાલી રહ્યો છે, પ્રેક્ટિકલી પોસિબલ નથી કે આપણે બધા રોજે રોજ મંદિરે જાય. ચાહે તમને અનુકૂળતા હોય તો બેટર છે, નજીકમાં ટેમ્પલ હોય તો જવાય, પણ પ્રેક્ટિકલી ઘણીવાર શક્ય નથી બનતું, બરાબર. તો આ ઇન્ટરનેટના આપણા માટે આશીર્વાદ છે. જો ભક્તો છે એ બધી વસ્તુ, ભૌતિક વસ્તુને ભગવાનની સેવામાં લગાડીને દિવ્ય બનાવી દે, બરાબર. તો આ રીતના આપણે ઓનલાઈન મંગળા આરતી એટેન્ડ કરી શકીએ, જોબ કરી શકીએ. કેટલા બધા પાર્ટિસિપેન્ટ, બહુ બધા ગુજરાતી હોય છે મોર્નિંગમાં, બરાબર. તો તમે બધા પણ આવો. મારું તમને બધાને ભાવભર્યું આમંત્રણ છે. t.ly/temple કરીને લિંક છે, તમને ચેટ બોક્સમાં મૂકી દેશે. એ કોપી કરી લો, ખાલી ક્લિક કરો. હાજી પ્રભુ, બોલો. પ્રભુજી ભાગવતમ લિસ્ટ દરરોજ મૂકે છે. હા, મને ખ્યાલ છે ને. ભાગવતમાં બધાના નામ આવે, જે લોકો જોબ કરતા હોય ને, નામ જોગ, બરાબર. તો તમે બધા પણ આવો, બરાબર ને. અને એની લિંક તમને મૂકી દે છે. ખાલી એક ક્લિક કરવાથી તમે ડાયરેક્ટ ટેમ્પલમાં પહોંચી જાઓ છો, બરાબર ને. તો બધા આવો. ધામની પ્રાપ્તિ થાય છે અને ભગવાનના પરમ ભક્ત જયારે ગેરંટી આપતા હોય ને તો ભગવાને આપવું પડે છે ધામ. તમને ખબર છે ને, આની પહેલા પણ ભગવાને કીધું છે કે મારા ભક્તો બોલે તો એ મારે વચન પાડવું પડે, બરાબર છે. એમ વિશ્વનાથ ચક્રવર્તી ઠાકોર આપણે ગેરંટી આપી રહ્યા છે. તમે બધા આવો મંગલા આરતી કરવા માટે. હવે આગળ અર્જુન કહે છે, ભગવાન કૃષ્ણ, હું આપના દેહમાં સર્વ દેવોને, અન્ય વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ રહ્યો છું. કમળના આસન પર બિરાજમાન બ્રહ્માજીને જોઉં છું, શિવજીને તથા સર્વ ઋષિઓને, દિવ્ય સર્પોને જોઉં છું. જો આમાં શિવજી પણ આવી ગયા, બ્રહ્માજી પણ આવી ગયા, બધા ઋષિ મુનિઓ આવી ગયા, સપ્તર્ષિઓ ને બધા સનકાદી ઋષિઓ બધા આવી ગયા. અને દિવ્ય સર્પ કયા? અનંત શેષ, વાસુકી, અનંત શેષ. આપણે વાત થઈ હતી કે અનંત શેષ છે ને એના એક ફેણની ઉપર આપણું આખું જે ગ્રહ મંડળ છે ને રાયના દાણા બરાબર છે, એટલા મોટા છે. અનંત શેષ છે, બરાબર, વિશાળ છે. આખું ભૌતિક જગત છે એની ફેણ ઉપર છે, બરાબર. તો એ બધા દિવ્ય સર્પોના દર્શન પણ ભગવાન કરાવે છે. આનો મતલબ એ થાય કે ભગવાન અર્જુનને શું દર્શન કરાવે છે? તો કમળના આસન પર બિરાજમાન બ્રહ્માજી, એટલે ક્યાં બેઠા છે? સૌથી ઉપર. એક બ્રહ્માંડની અંદર બ્રહ્માજી ક્યાં છે? સૌથી ઉપર, સત્યલોકમાં, કમળના આસન ઉપર. અને છેલ્લે શું કે છે? દિવ્ય સર્પો. દિવ્ય સર્પ ક્યાં છે? તો કે 14 લોક પૂરા થાય એની નીચે ભગવાન ગર્ભોદક્ષાયી વિષ્ણુ જે છે એ બેઠા છે અનંત શેષ ઉપર. અને એની નીચે પણ બધા બ્રહ્માની નીચે અનંત શેષ બેઠા છે, બધા બ્રહ્માંડોને ધારણ કરીને. મતલબ ભગવાન આખા અનંત બ્રહ્માંડોની નીચે લઈ જાય છે અર્જુનને જોવા માટે, અને એક બ્રહ્માંડની ઉપર પણ લઈ જાય છે અર્જુનને જોવા માટે. કે હાલ તને બધું બતાવી દઉં. ખાલી એક બ્રહ્માંડની વાત છે, એક પૃથ્વીની વાત છે, ચંદ્ર મંગળની વાત છે? નહીં, હું તને બતાવું. ચાલ, અનંત બ્રહ્માંડોની યાત્રા કરાવી રહ્યા છે ભગવાન એને. હે જગન્નાથ, અર્જુન શું કહે છે?
હે જગન્નાથ, હે વિશ્વરૂપ, હું આપના દેહમાં અનેક અનેક હસ્ત, ઉદર, મુખ, ચક્ષુઓ જોઈ રહ્યો છું, સર્વત્ર વ્યાપ્ત છે અને જે અંત વિહીન છે. હું આપની અંદર અંત, મધ્ય અને આદિને જોતો નથી. ગઈકાલે કીધું ને ભગવાને શું કીધું? કે બધા જીવોનો અંત, મધ્ય અને આદિ હું છું. અંત એટલે વિનાશ શિવજી, મધ્ય એટલે પાલન કરનાર વિષ્ણુ, અને આદિ બરાબર સર્જન કરનાર બ્રહ્માજી. તો બધાને હું આની અંદર જોઈ રહ્યો છું. અને બરાબર સર્વત્ર વ્યાપ્ત છે. એવું છે જ નહીં કે હું જોઉં છું એમાં કે જગ્યા ખાલી છે. ના ના, બધી જગ્યાએ વિશ્વરૂપ દર્શન, બધી જગ્યાએ. બરાબર. તો આવું વિરાટ સ્વરૂપનું દર્શન. અને અર્જુનજી સ્તુતિ કરે છે. કિરીટિનમ ગદિનમ ચક્રિણમ ચ તેજો રાશિ સર્વત્રો દીપ્તિમંતમ પશ્યામિ ત્વામ દુર્નિરીક્ષમ સમંતા દીપ્તાનલાર્કમ યુતિમા પ્રમેયમ. આપના સ્વરૂપનું દર્શન કરવું દુષ્કર છે, કારણ કે તેનું દેદીપ્યમાન તેજ પ્રજ્વલિત અગ્નિ અથવા સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. તેમ છતાં અનેક મુકુટો, ગદાઓ અને ચક્રોથી વિભૂષિત એવા તેજસ્વી સ્વરૂપનું હું દર્શન કરું છું. ભગવાન એને બતાવે છે અનેક. ભગવાન પાસે એક જ ચક્ર છે સુદર્શન? ના ના, ભગવાન એમ કે છે કે મારી પાસે એવા તો અનંત ચક્રો છે, અનંત ગદાઓ, અનંત મુકુટો છે. આપણે એમ થાય કૃષ્ણ પાસે ખાલી એક સુદર્શન છે. ના ના ના, એવા તો કેટલાય બધા છે ભગવાન પાસે એમની સેવામાં. બરાબર. આપ જ પરમ આદ્ય જ્ઞેય તત્વો છો. જ્ઞેય તત્વો એટલે શું? તો કે વેદો, પુરાણો, ઉપનિષદો વાંચીને અલ્ટિમેટલી શું? તો કે જ્ઞેય એટલે ગોલ. ગોલ શું છે ભાઈ? વેદો વાંચીને બીજાની સામે વેદો ના શ્લોકો બોલવાના ને બડાઈ હાંકવાની કે હું બહુ જ્ઞાની છું, અથવા નિરાકાર બ્રહ્મમાં. નહીં નહીં નહીં, વેદોનો જ્ઞેય તત્વ ગોલ છે. કોણ છે? કૃષ્ણ છે. બરાબર. અને આપ જ સમગ્ર બ્રહ્માંડના અંતિમ આશ્રય થાન. અંતિમ આશ્રય કોણ આપે? પ્રલય થઈ જાય તો આપણે બધાને સાચવે જ કોણ? આપણે બધા પાપી જીવોને. મિની પ્રલય, મહાપ્રલય. મિની પ્રલય થાય તો ગર્ભોદક્ષય વિષ્ણુ આપણે બધાને આશ્રય આપે છે. મહાપ્રલય થાય તો મહાવિષ્ણુ આપણે બધાને આશ્રય આપે છે. તો ભગવાન અહીંયા અર્જુન કહે છે કે તમે અંતિમ આશ્રય સ્થાન છો, આપ અવ્યય છો, તમારો ક્યારેય વ્યય થાય. તમે પુરાણ પુરુષ છો. ભગવાન કેવા છે? પુરાણમ. પણ પુરાણ સાથે બ્રહ્માજી શું કે છે? નવયૌવનમ ચ. પુરાણ એટલે એવું ને મોટા દાઢી વાળા, સફેદ વાળ થઈ ગયા છે, હાથમાં લાકડી છે, ગરડા થઈ ગયા છે. આપણા જેવા નથી ભગવાન. કેવા છે? નવયૌવનમ ચ, હંમેશા નવયુવન. તમે સનાતન ધર્મના પાલક પુરુષોત્તમ પરમેશ્વર છો, આ મારો મત છે. સનાતન ધર્મના પાલક એટલે કયો ધર્મ ભાઈ? સનાતન ધર્મ એટલે કયો ધર્મ? કયા ધર્મની વાત થાય છે અહીંયા? તમારે બધા ચેટ બોક્સમાં લખવાનું છે અથવા બોલો, કયો ધર્મ? સનાતન ધર્મ એટલે સેવાનો ધર્મ, કૃષ્ણની સેવા. સેવાનો ધર્મ. જયેન્દ્રજી બોલો. બીજા કોઈને કઈ ઉમેરવું છે? હિન્દુ ધર્મ નહીં, સનાતન ધર્મ એટલે જે હંમેશા ને હંમેશા રહેવા વાળો છે તે ધર્મ એટલે સનાતન. યસ, ધર્મેન્દ્રજી. હા, બેલા માતાજી, ધર્મેશજી. બરાબર છે. બોલો, બીજા કોઈને હજી કઈ ઉમેરવું છે સનાતન ધર્મ વિશે? આપણે બધા સનાતની છીએ. સનાતન ધર્મની વ્યાખ્યા આપને આવડવી જોઈએ. હા, શું કહો છો ઉર્મિલાજી? એનો કોઈ અંત નથી. તે કોઈ અંત નથી, જેનો આદિ પણ નથી. નીતુજી, એક્ઝેક્ટલી. આદિ નથી, જેનો અંત નથી. બરાબર. સદીઓથી પરંપરા ચાલતી આવી હોય એવું. સદીઓથી પરંપરા ચાલે છે. એક્ઝેક્ટલી. હર્ષાજી બોલો, બીજા કોઈને કહેવું છે? જેને જાણ્યા પછી કઈ બીજું જાણવાનું રહેતું નથી. હા, જેને જાણ્યા પછી બીજું કઈ જાણવાનું રહેતું નથી. એક્ઝેક્ટલી. નયા માતાજી, થેન્ક યુ. બધાનો ખૂબ ખૂબ આભાર. સનાતન ધર્મ એટલે સેવાનો ધર્મ. આપણે ભગવાનના અંશ છીએ. ભગવાન આપણા અંશી છે. આપણે એના દાસ છીએ. એ આપણા સ્વામી છે. તો આપણે એની સેવા કરતા આવીએ છીએ અનંત સમયથી. અને એ આપણો ખરેખર ધર્મ છે. આપણે એનાથી વિમુખ થઈને અત્યારે બેઠા છીએ. એટલે અહીંયા કે છે સનાતન ધર્મના તમે પાલક પુરુષોત્તમ પરમેશ્વર છો. એટલે ભગવાન ભગવદ ગીતા આપે છે અને આપણને ખરેખર આપણો ધર્મ છે શીખડાવે છે. બરાબર. અને આપણને પરમ આનંદ આપવાની ભગવાન કોશિશ કરે છે. જો આપણે આપનો પાછો ધર્મ, સનાતન ધર્મ આપણે યાદ આવી જાય ને, કૃષ્ણનો હું દાસ છું અને મારો ધર્મ છે એની સેવા કરી. ધર્મ એટલે શું? એની સેવા કરવી એ જ સાચો ધર્મ છે. બરાબર. આપ આદિ, મધ્ય તથા અંતથી રહિત છો. મને ક્યાંય એવું નથી લાગતું કે અહીંથી વિરાટ સ્વરૂપનું દર્શન શરૂ થયું અને અહીંયા પૂરું થઈ ગયું. હું જ્યાં જોઉં ત્યાં બધી બાજુ વિરાટ સ્વરૂપ. આપ અપાર મહિમાશાળી છો. આપની ભુજાઓ કેટલી છે? ભગવાનની ભુજાઓ અગણિત છે. ઘણા બધા આ શ્લોક
અભક્તોની ભગવદ ગીતા વાંચવાની હું શું કામ તમને ના પાડું છું? હું તમને બહુ ક્લિયરલી કહું છું કે ભગવદ ગીતા યથારૂપ સિવાય બીજી ભગવદ ગીતા વાંચવી ના જોઈએ. ઘણા બધા શ્લોકના અનુવાદની અંદર એવું આપે છે કે જે અહીંયા અગણિત ભુજાઓની વાત છે ને એટલે આ કૃષ્ણ ના હોવા જોઈએ. અગણિત ભુજાઓની વાત છે ને એટલે આ વિષ્ણુ નથી, કારણ કે વિષ્ણુને 4 હાથ છે ને કૃષ્ણને 2 હાથ છે. આ અગણિત હાથ જે છે ને એ તો કાલના છે. ઘણા બધા આવું ટ્રાન્સલેશન આપે છે, એ તો કાલ છે, અથવા એ તો કઈક પરમ તત્વ છે, નિરાકાર છે, એના અગણિત હાથ. કારણ કે કૃષ્ણ તો 2 જ હાથ હતા. મૂર્ખાઓ આવું ભાષાંતર આપતા હોય, આવો અનુવાદ આપતા હોય છે. તો ખરેખર એને સમજવું જોઈએ. ભગવદ ગીતા શ્રીલ પ્રભુપાદજીને એક વખત વાંચવી જોઈએ તો એના ડાઉટ ક્લિયર થઈ જાય. ત્યાં કૃષ્ણ છે એ વિરાટ સ્વરૂપ બતાવે છે, અને ઇવન ભક્તોને આ વિરાટ સ્વરૂપમાં કોઈ રુચિ નથી, કોઈ રુચિ નથી. આ તો નવોદિત જે હોય ને, નવાણિયા હોય ને, એના માટે છે. ઐશ્વર્યથી આકર્ષાય કોણ? નવા નવા હોય ને એ ઐશ્વર્યથી આકર્ષાઈ જાય. પછી જે ખરેખર પ્રેમ કરતા હોય ને એને ઐશ્વર્ય કઈ લેવા દેવા નથી. સુદામા હોય ને, સુદામાજી, એના ભગવાનને ઐશ્વર્ય કઈ લેવા દેવા નથી. તો મારા પ્રિય મિત્ર છે, મારા સ્વામી છે. એને સુદામા કઈ ઐશ્વર્યથી એટ્રેક્ટ ના થઈ જાય, પણ નવા નવા હોય ને ઐશ્વર્યથી એટ્રેક્ટ થાય. એટલા માટે ભગવાન અહીંયા ઐશ્વર્ય બતાવે છે એનું. બરાબર. અગણિત આંખો, સૂર્ય અને ચંદ્ર આપની આંખો છે. ગઈકાલે કીધું હતું ને, ભગવાન અત્યારે બતાવી દેતી, જોઈ લે, મારી આંખોમાં સૂર્ય છે ને મારી આંખોમાં ચંદ્ર છે. હું આપના મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતો જોઉં છું, તેમજ સમગ્ર બ્રહ્માંડને તપતું જોઈ રહ્યું છું. આપ કેવળ એક છો, છતાં આપ આકાશ અને સર્વ લોક તેમજ એમની વચ્ચે રહેલા છો. જો અહીંયા ગોલોક ચાર્ટ ફરીથી યાદ આવે, સર્વલોકની વાત છે. આપણે જોયું હતું ને, 14 લોક, આપણી ઉપરના 6, આપણી નીચેના 7 લોક, ઉપરથી 7મા નંબરે આપણો ભૂરલોક. તો આ બધા લોક અર્જુનને દેખાઈ રહ્યા છે ત્યાં એક જગ્યાએ ઉભા ઉભા. અર્જુન સ્વર્ગલોકે જોઈ રહ્યો છે ને અર્જુન સત્યલોક પણ ત્યાંથી બેઠા બેઠા દર્શન કરી રહ્યા છે. અને એની વચ્ચેની જે જગ્યા છે ને એમાં પણ તમે છો. એ મહાત્મા આપના વિસ્મયજનક ઉગ્ર રૂપને જોઈને બધા લોકો ભયભીત થાય છે. દેવોના સમૂહ આપના શરણે આવે છે, આપનામાં પ્રવેશ કરી રહ્યા છે. તેમાંના કેટલાક ભયભીત થઈને હાથ જોડીને પ્રાર્થના કરી રહ્યા છે. મહર્ષિઓ અને સિદ્ધોના વૃંદો કલ્યાણ થાઓ એવી વૈદિક સ્તુતિઓ, વૈદિક મંત્રોના ગાન વડે આપની સ્તુતિ કરી રહ્યા છે. શિવજીના સર્વ આવિર્ભાવો, 11 રુદ્રોની આપણે વાત થઈ હતી ને ગઈકાલે, તો શિવજીના બધા જ આવિર્ભાવો, બરાબર, બધા જ ઇન્ક્લુડિંગ શિવજી, બધા જ એમાં 12 આદિત્યો, 8 વસુઓ, સાધ્યો, એટલે કે જે સિદ્ધિ કરીને જે આગળ વધતા હોય ને એને સાધ્યો કહેવાય. વિશ્વ દેવો, અલગ અલગ જે લોક છે એના જે અધિષ્ઠાતા જે દેવ છે, અલગ અલગ બ્રહ્માંડ છે, બરાબર, એના જે અધિષ્ઠાતા છે બધા જ. બંને અશ્વિની કુમારો, 2 અશ્વિની કુમાર તમને બધાને ખબર છે ને, દેવી દેવતાઓના ડોક્ટર છે, સર્જન એન્ડ ફિઝિશિયન, એ અશ્વિની કુમાર છે. તમને કદાચ ખ્યાલ હોય તો અશ્વિની કુમારો, આયુર્વેદમાં ખૂબ જ એનું વર્ણન છે અશ્વિની કુમારોનું. તો અશ્વિની કુમારો, મરુત ગણ, બધા મરુતો 49, પિતૃગણ, ગંધર્વ, યક્ષ, અસુર, સિદ્ધદેવો, બધા જ આપનું દર્શન વિસ્મયપૂર્વક કરી રહ્યા છે. એ મહાબાહુ આપના અનેક મુખ, નેત્ર, બાહુ, જાંઘો, ચરણ, ઉદર, ભયાનક દાંતવાળા વિરાટ રૂપને જોઈને દેવો સહિત બધા લોકો, બધા જ લોક વ્યથિત થઈ રહ્યા છે. અને એ પ્રમાણે હું પણ વ્યથિત થઈ રહ્યો છું. હે સર્વવ્યાપી વિષ્ણુ, અહીંયા જો વિષ્ણુ તરીકે સંબોધન કર્યું, કારણ કે ભગવાન મહાવિષ્ણુ તરીકે ભૌતિક જગતમાં પ્રવેશ કરે છે, બરાબર. એટલે અહીં કે છે કે સર્વવ્યાપી વિષ્ણુ, આકાશને સ્પર્શતા અનેક તેજસ્વી રંગોથી શોભતા આપને, આપના વિસ્ફારિત મુખોને અને આપના અત્યંત જ્યોતિર્મય નેત્રોને જોતા જ મારું ચિત્ત ભયથી વ્યાકુળ છે. આથી હું મારા ચિત્તના ધૈર્યને શાંતિને હવે જાળવી શકું એમ નથી. કેતા તો કહેવાય ગયું કે વિરાટ સ્વરૂપ બતાવો અર્જુનથી. પોતે ક્ષત્રિય હતા, ખૂબ બળવાન હતા, ભગવાનના ભક્ત હતા, પણ હવે એને એમ થાય છે કે ના ના મને ભય લાગે છે. આપણે એમ કઈક મને વિરાટ સ્વરૂપ બતાવો, આપણે શું હાલત થાય? ધૃતરાષ્ટ્રના બધા પુત્રો પોતાના સર્વે સહાયક રાજાઓ સહિત ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ પણ આપના વિકરાળ મુખમાં પ્રવેશ કરી રહ્યા છે. બીજા નંબરના આ પહેલું મુખ અને બીજા નંબરના મુખમાં તમે નજર કરો તો તમને દેખાશે કે આ બધા ભગવાનના મુખમાં પ્રવેશ કરી રહ્યા છે. તો ભગવાન અહીંયા એનું કાલ સ્વરૂપના અર્જુનને દર્શન કરાવી રહ્યા છે. પહેલા દિવસે મેં તમને કીધું હતું ભગવદ ગીતાના મુખ્ય 5 વિષયોની આપણે ચર્ચા કરવાના છીએ, જેમાં ભગવાન, પછી જીવ, પછી કાલ, પછી કર્મ અને પ્રકૃતિ. તો ભગવાન વિશે તો આપણે ચર્ચા કરતા જ આવીએ છીએ 7મા અધ્યાયથી. જીવ એટલે કે આત્મા વિશે આપણે બીજા અધ્યાયમાં ચર્ચા કરી.
કાલ સમયને અનુલક્ષીને આપણે ચોથા અધ્યાયની શરૂઆતમાં મેં તમને કાલની સ્લાઇડો બતાવી હતી. સમય કેટલો શાશ્વત છે એ આપણે ભણી ગયા છીએ. પ્રકૃતિ આપણે આગળ 13મા અધ્યાયમાં જે આપણે ચર્ચા કરવાના છીએ, બીજું થોડું ઘણું બરાબર આવશે. અને કર્મ વિશે આપણે 3જો અધ્યાય 5મો અધ્યાય કર્મયોગ ભણી ગયા છીએ. અને અહીંયા જે આ કાલ સ્વરૂપ ભગવાન બતાવે છે, કાલનો બીજો એંગલ, એક કાલ એટલે સમય અને એક કાલ એટલે મૃત્યુ. અહીંયા મૃત્યુ વિશે ભગવાન બતાવી રહી છે કે મૃત્યુ હું જ છું. બરાબર. હવે અર્જુનને ચિંતા હતી ને, વિષાદ હતો. શેનો હતો? કે આ ભીષ્મ, દ્રોણ અને કર્ણ, ખાસ તો ભીષ્મ અને દ્રોણ માટે. તો ભગવાન કે ઓલરેડી કિલ, તું જોઈ લે ભાઈ, આ તો મરી ગયા છે, આ બધાને એની સજા મળી ગઈ છે, તારે ખાલી નિમિત્ત બનવાનું છે. ભગવાન આગળ કહેશે હમણાં. બરાબર. અને આપના વિકરાળ મુખમાં પ્રવેશ કરે છે ને એના કેટલાકને તો તમારા બે દાંતની વચ્ચે હું ચૂર્ણિત થતો જોઈ રહ્યો છું. અર્જુન શું કહે છે? બે દાંતની વચ્ચે દબાયેલા, ફસાયેલા જોઈ રહ્યો છું. જેવી રીતે નદીઓના નીર સમુદ્રમાં અવિરતપણે એમાં મળી જાય, સર્વ મહાન યોદ્ધાઓ પણ આપના પ્રજ્વલિત મુખમાં પ્રવેશ કરે. આ ભગવાનનું કાલ સ્વરૂપના દર્શન છે. જેવી રીતે ફૂદા પોતાના વિનાશ માટે સળગતા અગ્નિમાં કૂદી પડે છે, તેમ બધા લોકો પૂરા વેગથી આપના મુખમાં પ્રવેશ કરે છે. ફૂદા હોય ને જંગલમાં, એક પ્રકારના એવા ફૂદા જીવડા હોય જેને અગ્નિ ખૂબ ગમે. દૂરથી જોવે ને તો આકર્ષાઈ જાય, આહા દૂરથી આટલી સરસ લાગે, નજીક જઈને જોવા દે ને, એમ કરીને નજીક જઈને એમાં કૂદી પડે ને બળીને ભસ્મ થઈ જાય. આપણે બધા ચોમાસાના જીવડા જોયા હશે, લાઇટની આજુબાજુમાં મંડરાતા હોય છે. બરાબર. એને લાઇટ બહુ ગમે, લાઇટની આજુબાજુમાં મંડરાય અને છેલ્લા લાઇટ ઉપર બેસી જાય ને ત્યાં ચોટીને મરી જાય. જોયું છે ને આપણે? બરાબર. તો અહીંયા અર્જુનજી ઉદાહરણ આપે છે. અને ભગવાનનું કાળ સ્વરૂપ જો તમે, નાના એવા કૃષ્ણ વચ્ચે ઉભા છે પણ બધા એના મુખમાં પ્રવેશ કરી રહ્યા છે. અને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર હવે કે છે, હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું અને હું અહીં બધા માણસોનો નાશ કરવા આવ્યો છું. તમારા પાંડવો સિવાયના તમામ યોદ્ધાઓનો હું વિનાશ કરીશ, ભગવાન કે છે. અને આ શ્લોક જે છે એના ઉપરથી પરમાણુ બોમ્બ બનાવવાની પ્રેરણા પણ લીધી છે. રોબર્ટ ઓપનહેમર નામના એક સાયન્ટિસ્ટ છે, એનું જે લેક્ચર છે એની અંદર એ ભગવદ્ ગીતાના શ્લોક સહિત કે છે કે ભગવદ્ ગીતાના આ શ્લોકમાંથી મેં પરમાણુ બોમ્બ બનાવવાનું જે ફોર્મ્યુલા છે, બરાબર, સિદ્ધાંત છે, આમાંથી લીધો છે. વિચાર કરો, ભગવદ્ ગીતાની અંદર બધું છે. ભગવદ્ ગીતામાં બ્લેક હોલ થિયરીનો સિદ્ધાંત પણ છે, ભગવદ્ ગીતામાં ગુરુત્વાકર્ષણનો સિદ્ધાંત પણ છે, પણ આપણને એમાંથી કાઢતા આવડવો જોઈએ. આપણે કાઢવો પણ નથી. આપણે તો એમાંથી એક જ સિદ્ધાંત કાઢવો છે. કયો? અનન્ય ભક્તિ. બીજું કઈ જોઈતું નથી આપણે. બરાબર છે. બાકી ભગવદ્ ગીતામાં જેને જે જોઈ ને એ બધું છે. એટલે કહેવાય છે કે ભગવદ્ ગીતામાં બધા જ ઉંમરના, બરાબર, અને બધી જ પ્રકારના માણસો માટેનું આમાં જ્ઞાન છે. માટે ઉઠ, યુદ્ધ કરવા કટિબદ્ધ થા અને યશ પ્રાપ્ત કર. તારા શત્રુઓને જીતીને સમૃદ્ધ રાજ્યને ભોગવ. મારી યોજના દ્વારા તો બધા મૃત્યુ પામેલા છે અને હે સવ્ય સાચી, તું તો આ યુદ્ધમાં નિમિત્ત માત્ર છો. ભગવાન શું કે છે? ઉભો થા અને યુદ્ધ કર. સવ્ય સાચી એટલે બે હાથે ધનુષ ચલાવે, એટલા માટે એને સવ્ય સાચી કીધા છે. બરાબર. એટલે ભગવાન કે છે ઉભો થા, ગેમ સેટ છે, બધું રેડી છે, તું નિમિત્ત છો. તું નહીં મારે તો આ બધા બચી જવાના છે? નહીં, ઓલરેડી કિલ, બધાને મારી નાખ્યા છે. બરાબર. તો ભગવાન અહીંયા એના હાથનું ઇન્સ્ટ્રુમેન્ટ બનવાની સલાહ આપે છે અર્જુનને. અને તમને અને મને પણ કહે છે કે ઉભા થાવ, લેવલ 1 ના ટીચર બનવા માટે આગળ આવો, કોસ્ટ બનવા માટે આગળ આવો, એડમિન બનવા માટે આગળ આવો, સેવા કરવા માટે આગળ આવો, સુદામા સેવા માટે આગળ આવો. મંદિરની સુદામા સેવા આપણે ગઈકાલે વાત થઈ હતી ને, સુદામા સેવા માટે આગળ આવો. તમે નિમિત્ત બનો, તમે ખાલી ઈચ્છા તો કરો. ભગવાન કે ગેમ સેટ છે, તમારે ઈચ્છા કરવાની છે, વ્યવસ્થા તો મારે જ કરવાની છે. કારણ કે ભૌતિક જગતમાં જે કઈ છે કોનું છે? કૃષ્ણનું છે. પરા અને અપરા શક્તિ 7મા અધ્યાયમાં ભણી ગયા ને. તો આપણે કઈ દાન ખરેખર કરી ના શકીએ, કારણ કે આપણું કઈ છે નહીં. જેનું છે એને જ આપણે આપવાનું છે. પછી એ સમય હોય, એ શક્તિ હોય, એ પૈસા હોય, વોટ એવર, બધું કોનું છે? એનું એનું જ છે. તો આપણે શું કરવાનું છે? માત્ર ઈચ્છા, નિમિત્ત. બરાબર. ભગવાન કે નિમિત્ત બનો, બાકીની બધી વ્યવસ્થા હું કરું છું. તો આપણે કૃષ્ણના હાથના સાધન કેવી રીતના બની શકીએ? તમારે બધા ચેટ બોક્સમાં લખવાનું છે કે ધારો કે તમને ભગવાન કહી રહ્યા છે તમારે નિમિત્ત બનવાનું છે, તો તમે કઈ રીતના ભગવાનના હાથમાં ઇન્સ્ટ્રુમેન્ટ બનશો? તમે ચેટ બોક્સમાં ટાઈપ કરો, મારે અલગ અલગ બધાના જવાબ જોઈએ છે. તમે ભગવાનની સેવા માટે નિમિત્ત કઈ રીતના બની શકશો? ચલો મને કહો. હું છેલ્લે ચેટ બોક્સ વાંચીશ. દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ અન્ય મહાન યોદ્ધાઓ પહેલાથી જ મારા વડે હણાઈ ગયા છે.
અર્જુનને ચિંતા હતી કે દ્રોણ, મારા ગુરુ મહારાજ, મારા પિતામહ, ભગવાન કે બધાને ઓલરેડી બધાને મારી નાખ્યા છે, બરાબર, બહુ બધાને બધો ચાન્સ આપ્યો છે, બરાબર, હવે તું યુદ્ધ કર અને બધાને ફિનિશ કર, ઓલરેડી મરી ગયા છે, તેમનો વધ કર, લેશ માત્ર વ્યથિત નહીં થા, માત્ર યુદ્ધ કર અને યુદ્ધમાં તું તારા શત્રુઓને પરાસ્ત કરીશ. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું, એ રાજા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી આ વચનો સાંભળ્યા પછી ધ્રુજી રહેલા અર્જુને હાથ જોડીને વારંવાર નમસ્કાર કર્યા ને ડરતા ડરતા ભગવાન કૃષ્ણને ગદગદ કંઠે આ પ્રમાણે કહ્યું. શું કહ્યું? હે ઋષિકેશ, આપના નામના સ્મરણથી જગત હર્ષ પામે છે, એ રીતે પ્રત્યેક વ્યક્તિ આપના પ્રત્યે અનુરોધ થાય છે. સિદ્ધ પુરુષો સાદર નમસ્કાર કરી રહ્યા છે, પરંતુ અસુરો ભયભીત થાય છે અને ભાગી રહ્યા છે. તો બરાબર થયું ને, અસુરો તો ભાગે જ ને. ભગવાનનું નામ જ્યાં હોય, ભગવાન જ્યાં હોય ને, ત્યાંથી અસુરો શું કરે? ભાગે. આનું તમારે પ્રેક્ટિકલ એક્ઝામ્પલ જોવું હોય તો હાથમાં બીડબેગ રાખવાની, માળા રાખવાની, અને જ્યાં કઈ સભા મિત્ર મંડળ તમારું હોય ને ત્યાં જઈને બેસીને માળા કરવાનું ચાલુ કરો. થોડી વારમાં બધા તમારા મિત્રો હશે ને એ પણ ભાગી જશે. બધા. મહાવીર જબ નામ સુનાવે, કે છે ને, ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. ભગવાનનું નામ ચાલુ થાય એટલે ભૂત પિશાચ હોય ને એ ભાગે. ભગવાનના ભક્તો હોય એ બેસે, એ તો એમ કે લાવને મને શીખડાવને કઈ રીતના માળા કરવી છે. એટલે જે ભગવાનના ભક્તો છે એને ગમે. પણ જે અસુરો, અસુરની વ્યાખ્યા શું છે? અસુર એટલે કઈ માથે આમ બે સિંગડા, બે દાંત બહાર નીકળેલા હોય એવું છે? આંખો લાલ થઈ ગઈ? અસુર એટલે એ છે જે વેદો, પુરાણો, ઉપનિષદો, ભગવદ ગીતાને ફોલો નથી કરતા અને જે ભગવાન કૃષ્ણને ભગવાન નથી માનતા, આ બધા અસુરો છે, બરાબર ને? એ મહાત્મા, બ્રહ્માથી પણ આપ શ્રેષ્ઠ આદ્ય દ્રષ્ટા છો. દ્રષ્ટા એટલે સર્જન કરનાર. તમે તો એનું પણ સર્જન કર્યું છે. કોનું? બ્રહ્માનું. તો તમે એના કરતા શ્રેષ્ઠ છો. તો પછી આપને સાદર પ્રણામ કેમ ના કરે ભાઈ? બ્રહ્મા પણ તમને પ્રણામ કરે જ ને, તમે એનાય સર્જનહાર છો. હે આનંદ, હે દેવે છે જગન નિવાસ, આપ જ પરમ અવિનાશી સ્ત્રોત છો, સર્વ કારણોના કારણ છો, તથા ભૌતિક જગતથી તમે પરે છો. તમે આદ્ય પરમેશ્વર છો. પરમ ઈશ્વર કેવા? આદ્ય, એની પહેલા કોઈ હતું નહીં એવા પરમ ઈશ્વર તમે છો. સનાતન પુરુષ છો, દ્રશ્ય જગતના અંતિમ આશ્રય સ્થાન. હમણાં આપણે વાત કરી ને, મિની પ્રલય, મહાપ્રલયમાં આશ્રય આપે. સર્વજ્ઞ છો, ભગવાન બધું જ જાણે છે અને આપ જ સર્વજ્ઞ છો. અલ્ટિમેટ ગોલ પણ ભગવાન છે, બરાબર. આપ જ પરમ આશ્રય, ભૌતિક ગુણોથી પરે. આપણે જોયું હતું ને, ભગવાન છે ગુણોના સ્વામી છે, ભૌતિક ગુણોના પરે, ગુણાધીશ છે. હે અનંત રૂપ, આ દ્રશ્ય જગત આપના દ્વારા વ્યાપ્ત છે. હવે અર્જુનજીને એમ થાય છે કે જ્યારે અહીંયા માફી માંગે છે એકચ્યુઅલી અર્જુનજી ભગવાન પાસે. શું કામ? જોઈએ. હે કૃષ્ણ, હે યાદવ, હે સખા જેવા અવિચારી સંબોધનોથી મેં તમને બોલાવ્યા છે. ક્યારે? તો કે જ્યારે તમે મારી ઘરે આવ્યા હતા ને વેકેશન કરવા, હું તમારે ત્યાં આવતો હતો, તો આપણે બધા વિનોદમાં હોઈએ, ક્યારેક આપણે સૂતા હોઈએ, ક્યારેક આપણે જમતા હોઈએ, બેઠા હોઈએ, ક્યારેક તમે એકલા હોય, ક્યારેક આપણે બધા એક સાથે હોય, તો તમને કોર્નર કરીને અમે બધાએ તમારી મસ્તી કરી હતી. મારી ભૂલ થઈ ગઈ, મને તો ખબર નહોતી, હું તમારા અપાર મહિમાથી અજાણ હતો. અર્જુનજી, એકચ્યુઅલી આમાં અર્જુનજીને કઈ માફી માંગવાની જરૂર નથી, પણ અર્જુનજીને અપરાધ બોધ થાય છે. એને યાદ રહે છે જૂના સંબંધ અને અત્યારનું બે એને યાદ છે, બરાબર. એટલે માફી માંગે છે. ખરેખર માફીની જરૂર નથી, ભગવાનને ગમે છે, ભગવાનને ગમે છે એના ભક્તો સાથે આદાન પ્રદાન કરવું, પ્રેમનું આદાન પ્રદાન કરવું. મારા માટે અભૂતપૂર્વ એવા આપના વિશ્વરૂપના દર્શન કરીને હું આનંદ વિભોર થયો છું, પરંતુ તેની સાથે મારું મન ભયથી વિચલિત થયું છે. એ દેવે છે જગત આધાર, આપ મારી ઉપર પ્રસન્ન થાવ અને આપના ભગવત સ્વરૂપનું દર્શન આપો ને. ભગવત સ્વરૂપ એટલે ભગવાન આ જગતની અંદર જે રીતના પ્રવેશે છે ને, એ ભગવત સ્વરૂપ. કયું? ચતુર્ભુજ નારાયણ વાળું સ્વરૂપ. અહીંયા જો અર્જુનજી છે ને, એ કઈ આમ બાકી રાખવા નથી માંગતા, આપણા ડાઉટ ક્લિયર કરવામાં, બરાબર. અને પાખંડીઓને ઉઘાડા રાખવા, બરાબર, ઉઘાડા પાડવામાં અર્જુનજી કઈ બાકી નથી રાખવા માંગતા. ઘણા બધા એમ કે, તમારા બધાનો પણ ડાઉટ હશે કે કૃષ્ણ છે વિષ્ણુ માંથી આવે છે, બરાબર. એટલે અર્જુનજી ભગવાનને કહી દે છે, ભગવાન એક કામ કરો, તમે છે ને તમારું ભગવત સ્વરૂપ બતાવી દો. કયું ભગવત સ્વરૂપ? તો જો આ 46મા શ્લોકમાં શું કે છે કે મુકુટધારી ચતુર્ભુજ સ્વરૂપનું દર્શન કરવું છે, કે જેમાં શંખ, ચક્ર, ગદા, પદ્મ તમે ધારણ કરેલા છે. આ કયું સ્વરૂપ છે? વિષ્ણુજી સ્વરૂપ છે, બરાબર. હવે જે પોતે વિષ્ણુ હોય એ વિષ્ણુ સ્વરૂપ બતાવી શકે, બીજા કોઈને કહી શકાય કે ના તમે તમારું વિષ્ણુ સ્વરૂપ બતાવો, બરાબર. એટલા માટે અર્જુનને ખબર હતી કે કૃષ્ણ અને વિષ્ણુજીમાં કોઈ તફાવત નથી, બરાબર. ઓરિજિનલ કૃષ્ણ છે
અને આ ભૌતિક જગતમાં પ્રવેશ કરે ત્યારે એ વિષ્ણુ તરીકે આવે છે, બરાબર, અને વૈકુંઠમાં બેસે છે ત્યારે નારાયણ વિષ્ણુ તરીકે બેઠા છે. તો અર્જુન એ ડાઉટ પણ આપણા બધાનું ક્લિયર કરવા માંગે છે કે ઓરિજિનલ જે અવતારી જે છે એ કૃષ્ણ છે. બાકી બધા જ જેટલા અવતાર છે ઇન્ક્લુડિંગ વિષ્ણુજીના ફોર્મ્સ જે છે, મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ, એ પણ કૃષ્ણમાંથી આવે છે. એટલા માટે કહી દે છે અર્જુન કે તમે એ પણ બતાવી દો ને. વિરાટ સ્વરૂપ તો બતાવી દીધું, હવે આ ડાઉટ આપણે ક્લિયર કરી લઈએ. અર્જુન કે કોઈને ડાઉટ હોય ને, બરાબર, તો આ તમે એક કામ કરો, વિષ્ણુ સ્વરૂપે બતાવી દો. હે કુરુવીર શ્રેષ્ઠ, તારાથી પૂર્વે મારા વિશ્વરૂપને કોઈએ જોયું નથી. જો ભગવાન અર્જુનને કહે છે, અર્જુન મેં તને આ વિશ્વરૂપ બતાવ્યું ને, પેલા કોઈ નથી જોયું, કોઈએ પણ નહીં. કારણ કે ભૌતિક જગતમાં મારા આ રૂપનું દર્શન ન તો વેદાધ્યયનથી થાય, ન તો યજ્ઞ કરવાથી થાય, ન તો દાન કરવાથી થાય કે સત્કર્મ કરવાથી થાય. કઠોર તપ કરવાથી પણ મારા વિશ્વરૂપનું દર્શન થઈ શકતું નથી. બરાબર, ભગવાનનું દર્શન કઈ રીતના થાય? માત્ર ભક્તિ કરવાથી થાય છે, બીજો કોઈ ઓપ્શન નથી. તું મારા ભયાનક રૂપને જોઈને અત્યંત વ્યથિત થયો છે તથા મૂંઝાઈ ગયો છે. હવે ભલે તે સમાપ્ત થાય. ભગવાન હવે એનું ઓડિયો વિઝ્યુઅલ પ્રેઝન્ટેશન બંધ કરી રહ્યા છે. હે મારા ભક્ત, સર્વ વ્યથામાંથી તું મુક્ત થા, ટેન્શન માંથી બહાર નીકળી જા. હું બાજુમાં ઉભો છું અને તારે મૂંઝાવાની શું જરૂર છે? ભગવાન કહે છે ટેન્શન માંથી બહાર નીકળી જા, ચલ તારી જે જોઈએ તને આપું છું. શાંત થા, તને ગમતા મારા સ્વરૂપનું દર્શન કર. તો ભગવાન ને પહેલા ચતુર્ભુજ રૂપનું દર્શન કરાવે છે. કેવા? 4 હાથ, શંખ, ચક્ર, ગદા, પદ્મ, વિષ્ણુજી. અને પછી ભગવાન એને પોતાનું દ્વિભુજ રૂપ દર્શાવી અને ભયસ્ત્રત અર્જુનને ઉત્સાહિત કરે છે, ઓરિજિનલ સ્વરૂપ બતાવે છે. હવે આપણને એમ થાય કે ઓરિજિનલ સ્વરૂપ એ દ્વિભુજ શ્યામ સુંદર છે, એવું ક્યાં લખ્યું છે? તો આગળ જુઓ. જ્યારે અર્જુને ભગવાનના કૃષ્ણનું તેમના મૂળ રૂપમાં દર્શન થયું. કયું મૂળ રૂપ? તો કે મૂળ એટલે દ્વિભુજ શ્યામ સુંદર. છેલ્લે એને ભગવાને ફરીથી એને 2 હાથ વાળું સ્વરૂપ બતાવ્યું, મુરલી મનોહર સ્વરૂપ બતાવ્યું ને, બરાબર, ત્યારે તેને કહ્યું, એ જનાર્દન, આપનું અત્યંત સુંદર મનુષ્ય સમાન, મનુષ્ય નથી, મનુષ્ય સમાન રૂપનું દર્શન કરીને હવે મને સ્વસ્થ ચિત્ત વાળો હું થયો છું, મને શાંતિ થઈ છે, મારી મૂળ પ્રકૃતિ પ્રાપ્ત કરી છે. કોણ કહે છે? અર્જુન કહે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, એ અર્જુન, તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છે તેના દર્શન અતિ દુર્લભ છે. કયા રૂપના અત્યારે અર્જુન દર્શન કરે છે? છેલ્લું છે આ. કયું રૂપ? દ્વિભુજ શ્યામ સુંદર. શ્યામ સુંદર ની વાત. કાંઈ ભગવાન એમ નથી કહેતા કે મારા વિષ્ણુજીના જે ચતુર્ભુજ તું દર્શન કરે છે ને એ દુર્લભ છે, એવું નથી કીધું. ભગવાને એવું ના કીધું કે વિરાટ સ્વરૂપનું દર્શન છે ને એ દુર્લભ છે, એવું ના કીધું. પણ ભગવાન એમ કીધું કે આ દ્વિભુજ વાળું સ્વરૂપ છે ને, બરાબર, જેને તું અત્યારે જોવે છો એ અતિ દુર્લભ છે. અને દેવો પણ અતિ આ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર શોધતા હોય. દેવોના દેવ મહાદેવ, તમને ખબર છે ને, વારંવાર જવાનું ક્યાં? તો કે વ્રજની ભૂમિ ઉપર જવાનું, કાં તો કે મારે તો દર્શન કરવા છે. નાના એવા કૃષ્ણ પારણામાં હોય તો કે ભાઈ સાધુ બનીને જવું, સંત બનીને જવું, જોગી બનીને જવું, તો કે ચાલો સંત બનીને જાય, સાધુ બનીને જાય. અલખ નિરંજન, માતા બહાર નીકળે, યશોદા માતા ભિક્ષા, હીરા મોતી માણેક લઈ આવે. શિવજી કે ભાઈ અહીંયા તો ચપટી બબૂત મેં ખજાના કુબેર કા, કઈ જોતું ને. તો કે તો શું જોઈએ? દર્શન કરાવો, મારા સ્વામીના દર્શન કરાવો, કૃષ્ણના દર્શન કરાવો. જો બહુ શિવજી અંદર જાય, દર્શન કરે, 5 પ્રદક્ષિણા કરે છે. એવી જ રીતના એક વખત ફરીથી દર્શન કરવા જાય છે, બરાબર, તો ત્યારે અઘોરી સ્વરૂપમાં જાય છે શિવજી. યશોદા માતા ના પાડે છે કે નહીં નહીં, આ ઘોરી હોય તો મારે દર્શન નથી કરવા દેવા ભાઈ, આ કઈક મારા કાનાને કઈક વળગી જાય તો, કઈક નજર લાગી જશે તો કાનાને દર્શન નથી કરવા દેતા. મહાદેવ દુખી થઈ જાય છે. નંદગ્રામની બહાર મહાદેવ ત્યાં જઈને એક વૃક્ષની નીચે બેઠા બેઠા, ટેકરી ઉપર બેઠા બેઠા ખૂબ જ દુખી રુદન કરતા હોય છે કે આજે મને મારા સ્વામીને દર્શન ના થયા. કૃષ્ણને તાવ આવે છે, બરાબર, અને ગામ લોકો એમ કે છે કે કોઈ બાબા સાધુને બોલાવો ને આની નજર ઉતારી દઈએ. તો બોલાવે છે. એ જ બાબા સાધુ કોણ? મહાદેવ સ્વયં. આવો, મહાદેવ આવે છે. એવા મહાદેવના દર્શન થાય, કૃષ્ણનો તાવ ઉતરી જાય છે, ભક્તને ભગવાનના દર્શન થાય. આજે પણ આશેશ્વર મહાદેવ છે, નંદગ્રામ વૃંદાવનમાં જાવ તો આજે પણ છે, બરાબર. કૃષ્ણ મોટા થાય, રાસલીલા, મહાદેવ કે મારે રાસલીલામાં આવવું છે. ગોપીઓ કે નહીં, અહીંયા આ બધું ચાલે નહીં ભાઈ, ગળામાં સાપ ને આ ભભૂતિ ને આ બધું ના ચાલે, અહીંયા તો ખાલી સ્ત્રીઓને એન્ટ્રી મળે. મહાદેવ કે તો શું કરવાનું? યમુનામાં સ્નાન કરીને આવો. ગોપીઓ કે છે મહાદેવને, જાઓ યમુનામાં સ્નાન કરીને આવો, પેલા આ બધું કાઢીને આવા, ભભૂતિ આ ના ચાલે, બરાબર. મહાદેવ છે સ્નાન કરીને આવે, સરસ મજાનો ગોપીનો શ્રૃંગાર કરે. તો આ દેવોના દેવ મહાદેવ
ભગવાનના અનન્ય ભક્ત, પરમ ભક્ત, વૈષ્ણવા નામ યથા સંભવ હંમેશા અવસર શોધતા હોય છે. શેનો અવસર શોધતા હોય છે? તો કે ભગવાનનું અતિ પ્રિય રૂપ દ્વિભુજ શ્યામ સુંદર રૂપના દર્શન કરવા માટે. બરાબર. તો હવે ભગવાન કહે છે, હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા મને મૂળ રૂપમાં જાણી શકાય છે. જો ભગવાનનું મૂળ રૂપ દ્વિભુજ શ્યામ સુંદર છે, એના માટે શું જરૂરી છે? માત્ર અનન્ય ભક્તિ. બીજું કોઈ ઓપ્શન છે? ભગવાન કે નહીં. ઓનલી ભક્ત્યાત્વ અનન્યા શક્ય. માત્ર ભક્તિ. નરસિંહ મહેતાને ખબર હતી, સુદામાને ખબર હતી, સંત બોડાણાને ખબર હતી, બરાબર ને, કે અનન્ય ભક્તિ દ્વારા ભગવાનને પામી શકાય છે. કે જે રૂપમાં હું તારી સામે ઉભો છું, જો કેટલું સુંદર પિક્ચર છે ને, કૃષ્ણ ઉભા છે તમારી સામે, અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન કરી શકાય છે. જો અહીંયા ગેરંટી આપે છે ભગવાન આપણને કે મારું રૂબરૂ દર્શન થઈ શકે છે, હું તમારી સામે પ્રત્યક્ષ ઉપસ્થિત થઈશ. અને થયેલા છે ને, બરાબર ને. નરસિંહ મહેતાની સામે, ભક્ત બોડાણાની સામે દ્વારકાધીશ પ્રત્યક્ષ ઉભા રહે છે. કેવળ આ જ રીતના તું મારું આ જ્ઞાનના રહસ્યને પામી શકીશ. હે પ્રિય અર્જુન, સકામ કર્મ, દાન પુણ્ય કરીએ, સારા કર્મ કરીએ, અને માનસિક તર્ક વિતર્કો, ના ના, હું તો લેવલ 1 માં જાઉં અને પ્રભુજીને પેલા સાંભળવું શું કે છે. પ્રભુજી આમ કે છે, પણ બીજી જગ્યાએ તો આમ લખેલું છે, ઓલામાં તો તેમ છે, આમાં તો તેમ છે, વેદોમાં તો આમ છે, અમારા ગુરુ મહારાજ તો આમ કહેતા હતા, પ્રભુજી તો આમ કે છે. તો ભગવાન એમ કે છે કે આ બધા માનસિક તર્ક વિતર્કો છે ને ભાઈ, આના સંસર્ગ દોષથી રહિત થઈને તમે આવો પેલા તો. બરાબર. સકામ કર્મ, માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈને આવો, અને મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ. આમાં એડ કરો શુદ્ધ ભક્તિ. અને જ્યારે આવું થાય, બરાબર, શુદ્ધ ભક્તિ એટલે શું? ભગવાન માટે કામ કરવું, ભગવાનમાં મન લગાડવાનું, ભગવાનના નામનો જપ કરવાનું, ભગવાનને ભોગ લગાડવાનું, અને ભગવાનને પોતાના જીવનનું ધ્યેય માનવું, આને કહેવાય શુદ્ધ ભક્તિ. બરાબર. તો ભગવાન કહે છે કે મને નક્કી પામે છે. અને સાથે સાથે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ, ભગવાન એક શબ્દ ઉમેરે છે છેલ્લે, કે દરેક જીવ પ્રત્યે. એવું નહીં કે તમે ભક્તિમાં આવી ગયા ને એટલે મારે મારા પરિવાર સાથે, મારા બીજા સમાજના માણસો સાથે, બીજા સાથે કઈ લેવા દેવા નથી. હું તો હિમાલયની ગુફામાં જાઉં અને હું મારું એકલી તપસ્યા કરીશ. ભગવાન કહે ને, જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ. મૈત્રી ભાવ એટલે શું? મૈત્રી ભાવ એટલે એના જીવનનું ઉદ્દેશથી આપણે એને સમજાવવું. ભગવદ ગીતા લઈને જઈએ અને સમજાવીએ કે ભાઈ, આપણે બધા ભગવાન કૃષ્ણના પુત્રો છીએ અને આપણે બધા આપણા ઓરિજિનલ એડ્રેસ ઉપર જઈએ. આને સાચો મિત્ર કહેવાય. સાચો મિત્ર શું કરે આપણને? સાચો મિત્ર દુઃખમાંથી બહાર કાઢે, સાચી સલાહ આપે. એટલે ભગવાન કહે છે કે મૈત્રી ભાવ, આને મૈત્રી ભાવ કહેવાય. બીજા કોકને કૃષ્ણ ભાવના અમૃતનો જ્ઞાનનો પ્રચાર કરવો, સાચી મિત્રતા આ છે. બરાબર. તો આવું ભગવાનનું વિરાટ સ્વરૂપ ભગવાન બતાવે છે. છેલ્લે અર્જુનજી એક પણ પોઈન્ટ છોડવા નથી માંગતા, એટલે નારાયણ સ્વરૂપ પણ કહી દે છે કે તમે એ પણ લગે હાથ એ બતાવી દો ને, 4 હાથ વાળું એ. બરાબર. તો ભાઈ ચાલો વિષ્ણુ સ્વરૂપે બતાવી દે છે. છેલ્લે ભગવાન એક કન્ક્લુઝન પણ આપી દે છે કે ઓરિજિનલ મારું જે સ્વરૂપ છે ને, એ દ્વિભુજ શ્યામ સુંદર છે. એટલે આપણો આ ડાઉટ ક્લિયર થઈ જવો જોઈએ કે આપણે 10 અવતાર, બીજા 24 અવતારો, મોટા ભાગના ખબર નથી. બરાબર. ઇવન કેટલાય સમયથી ભક્તિમાં હોય ને ઘણા બધા બીજા સંપ્રદાયમાં, એને પણ તમે પૂછો કે કૃષ્ણ કોણ છે, તો તમને એમ કે વિષ્ણુના અવતાર છે. બરાબર. તો આ અધ્યાય જો બરાબર વાંચીએ તો કન્ફ્યુઝન દૂર થઈ જાય કે નહીં, ઓરિજિનલ છે કૃષ્ણ છે, એટલે કૃષ્ણને અવતાર પણ કહેવાય અને અવતારી પણ કહેવાય. બધા જ અવતારો જેમાંથી આવે એ કૃષ્ણ, અને એમાં ને એમાં કૃષ્ણ દ્વાપર યુગમાં આવે એટલે અવતાર અને અવતારી બે કૃષ્ણ છે. આ સમજવું જોઈએ. આ સમજવું બહુ અઘરું છે, કારણ કે આપણે અત્યાર સુધી એવું જ હતું કે ભાઈ વિષ્ણુમાંથી બધા આવે છે. હું તમને એમ કહું ના ના, બધું જ કૃષ્ણમાંથી આવે છે. બ્રહ્માજી તો એ જ કે ગોવિંદમ આદિ પુરુષમ તમામ બજામી, ગોવિંદ આદિ પુરુષ છે, બધું એમાંથી આવે છે. ઇન્દ્ર પણ એમ કે છે, ભગવાન સ્વયં ભગવદ ગીતામાં કહે છે, અને શિવજી પોતે કહે છે. બરાબર. તો આ બધા જ વેદો, ઉપનિષદો, પુરાણો, બધા શાસ્ત્રો એકમત થઈને કહે છે કે ભગવાન છે કૃષ્ણ છે. બાકી બધા દેવો એની અંદરથી આવે છે. ઇવન ભગવાનના બધા ઇન્કાર્નેશન, અવતારો એમાંથી આવે છે. ઓકે. તો ખૂબ જ મહત્વનો પોઈન્ટ આજે આપણો ક્લિયર થવો જોઈએ વિરાટ સ્વરૂપ દર્શન કરીને, અને આપણો પણ મોહ દૂર થવો જોઈએ જેમ અર્જુનનો મોહ દૂર થયો. તો આ સાથે મારી વાણીને વિરામ આપું છું. તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યું. તમારો બધાનો હું હૃદયપૂર્વક આભાર પ્રગટ કરું છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ રામ.